So welcome બધાને. જય શ્રી માતાજી. સાગર પ્રભુ એ તો બહુ પહેલેથી આવી ગયેલા. Thank you all for joining and let's start our session. Hare Krishna. Hare Krishna. So ચલો આપણે ભગવાનને ચરણમાં વંદન કરી દઈએ. શ્રી રાધા ગોવિંદ છે ઇસ્કોન બેંગ્લોરના, નંતુર બેંગ્લોરના. આ તમને સેવા મળી રહી છે એ ઇસ્કોન નંતુર બેંગ્લોર તરફથી મળી રહી છે. ઓકે, સો અને ચલો મંગલાચરણ સ્ટાર્ટ કરીએ. દેવલ માતાજી, આર યુ ધેર? Yes, Mataji. Hare Krishna. Hare Krishna. So Mataji, હું share કરું PPT, then I can skip it. Yeah, go ahead. Okay. So આ પ્રભુપાદ છે. લેટ્સ સ્ટાર્ટ મંગલાચરણ. જેની પાસે મંગલાચરણ અહીંયા સ્ક્રીન ઉપર વાંચવું હોય તો સ્ક્રીન ઉપરથી પણ વંચાય. અને ભગવદ ગીતામાં પહેલા પાને આપેલું છે ઇસ્કોનની ભગવદ ગીતામાં, so you can see that too. Let's go. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનમ જનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જસ્ટ 1 second. માતાજી, તમારી જોડે મંગલાચરણ ગુજરાતીમાં નથી? હરે કૃષ્ણ માતાજી. ના, અમે તમને કીધું હતું, મને ફોરવર્ડ કરી દેજો. નો પ્રોબ્લેમ, કઈ વાંધો નહીં. આજે હું કરી દઉં છું. મારી આંખો ખુલ્લી રહેશે કેમ કે હું સ્ક્રીન શેર. ઓકે, સ્ટોપ શેર. ઓકે, sorry for bothering. Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare. So let's do મંગલાચરણ. આપણી જોડે ગુજરાતીમાં છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનમ જનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुर्वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीन बंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्ति कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. Two more time. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. So let's start our session. આજનો અધ્યાયનું નામ છે ગીતાનુસાર. બીજો અધ્યાય છે. બધા નામો લખી રાખજો, દરરોજ પૂછીશ. પહેલા અધ્યાયનું નામ. પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ પ્લીઝ. કોઈનો અવાજ આવે છે, મ્યુટ કરો. ઓકે, તો બધા અધ્યાયના નામો લખી રાખજો કોક નોટબુકમાં, તો તમને દરરોજ બોલવામાં કામમાં આવશે. પૂછીશ ને એટલે. ઓકે, તો ગીતાનો સાર. અહીંયા 5 કારણો અર્જુનજીએ લાસ્ટ અધ્યાયમાં કીધા, એ આપણે તો પૂછી લીધા છે. કોઈ કરુણા આવે છે, આનંદ નથી થતો, પાપ લાગશે, કૌટુંબિક પરંપરા નાશ પામશે, અનિર્ણયતા એટલે કન્ફ્યુઝ હતો. ઓકે, તો અહીંયા વાત છે અર્જુનના ન લડવાના કારણો, અને કાનો શેમાં જવાબ આપે છે, કયા શ્લોકોમાં બીજા અધ્યાયમાં જવાબ આપે છે. ઓકે, તો કરુણા આવે છે તો 11 થી 30 એનો જવાબ આપે છે. શ્લોક 11 થી 30 કે આપણે શરીર નથી, આપણે કોણ છીએ? આત્મા છીએ. એટલે દયા આવતી હોય છે કે બધા મરી જશે તો શું થશે, તો આપણે શરીર નથી, આપણે આત્મા છે, શરીર મરે છે, આત્મા નહીં.
પછી બીજું કોઈ આનંદ નથી મને, એટલે કઈ આનંદ નહીં આવે, શું મળશે એમ. તો 31 થી 37 શ્લોકમાં કહે છે કે સ્વર્ગ કે રાજ્ય મળશે તને, તો આનંદ આવશે ને એમ. પછી પાપનો ભય, એટલે એને પાપ કરવાનું, એને એવું લાગે છે કે મને પાપ લાગશે, હું મારીશ. તો એનો જવાબ છે 33 થી 53 કે ભક્તિ પ્રવૃત્તિ કરવાથી કોઈ પાપ લાગતું નથી, કેમ કે કાનાએ કીધું છે ને, તો કોઈ પાપ લાગતું નથી. ઓકે, કૌટુંબિક પરંપરાનો નાશ, એટલે કે મારું બધી જે પરંપરાઓ છે, બધી જે પ્રણાલી ચાલી રહી છે, બધાનો નાશ થઈ જશે, બધા વડીલોનો નાશ થશે. તો એનો જવાબ આવ્યો 45-46 અને ત્રીજા અધ્યાયમાં 24 શ્લોકમાં એનો જવાબ છે કે વર્ણશંકર પ્રજાને રોકવા માટે તું આઈડલ બન, મીન્સ તું જે ફોલો કરીશ એ જ બધા કરશે. તો એનું આગળ ચર્ચા કરીએ આપણે આ શ્લોકોમાં. અને અનિર્ણયતા કે કન્ફ્યુઝનમાં છે કે હવે શું કરવું, એમના દ્વારા જીતાઈ જવું કે એમને જીતવા દેવા. સો 2.41 એનો જવાબ છે કે દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરવા માટે ઉભો થઈ જાય એમ. ઓકે, સો હવે અહીંયા પહેલા અધ્યાય અને બીજા અધ્યાયમાં શું કનેક્શન છે? તો પહેલા અધ્યાયમાં મારું પિક્ચર નથી દેખાતું ને, મને ઓકે. સો પહેલા અધ્યાય અને બીજા અધ્યાયમાં શું કનેક્શન છે? તો પહેલા અધ્યાયમાં જે સંજયે કહેલું કે અર્જુન યુદ્ધ કરવાની ઈચ્છા નતો ધરાવતો, કે લાઈક વિષાદથી એ બેસી ગયો કે હવે મારે નથી યુદ્ધ કરવું. તો ધૃતરાષ્ટ્રજી આનંદમાં આવી ગયા કે હા હવે તો મને મળી જશે રાજ્ય, મારા છોકરાઓને રાજ્ય મળી જશે, આ ત્યાગ કરશે એટલે એ લોકોને મળી જશે. એટલે એ હેપી હતા કે ભાઈ એ જાતે જ મળી જશે, કે હવે આ થોડું એ થઈ ગયું છે. તો હવે આ અધ્યાયમાં શેની વાત થઈ છે? તો હવે આ જે ધૃતરાષ્ટ્રની જે આનંદથી એને એકમાં મનમાં આમ એક સારું લાગે ને કે ભાઈ હવે મારા હાથમાં બાજી લાગે છે, એ આશા સંજયે કીધું કે ધૃતરાષ્ટ્રના પુત્રો માટે રાજ્ય ન ગુમાવવાની આશા રાખતા જોઈ. એટલે કાનાએ જોયું કે અર્જુન આવી રીતે વિષાદમાં પડી ગયો છે, તો હવે શું કરશે કાનો? અર્જુનને પ્રેરિત કરશે યુદ્ધ કરવા માટે. અને કેવી રીતે પ્રેરણા આપે છે અર્જુનજીના જે આ સવાલો છે કે આપણે જે 5 કારણો જોયા યુદ્ધના લડવાના, એનું સોલ્યુશન કેવી રીતે લાવે છે, ભગવાન કેવી રીતે એને રિપ્લાય કરે છે અને એને સાંત્વના આપે છે, એનું વર્ણન આ અધ્યાયમાં આપ્યું છે. ઓકે, લેટ્સ સ્ટાર્ટ. તો પહેલો પ્રશ્ન એ છે કે કોઈએ એવું સાંભળ્યું છે કે પોતાના ગુરુ અને દાદા જે હોય એની જોડે થી લાઈક કે ફેમિલી જોડે કોઈએ લાઈક એને છોડી અને ભગવાનની ભક્તિમાં આયા હોય, એવું કોઈએ બલિદાન આપેલું કોઈને ખબર છે? એવરીવન ઇઝ ઓપન. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ, મને બધાની વિન્ડો જોવી હોય તો લાઈક બધા માતાજી, then you'll have to stop share. સ્ટોપ શેર અને પછી પાછી એ સ્લાઇડ ઉપર જવું પડે, બરાબર? I think we are on which slide? How can I do that? Slide. I think 10, slide 10. Okay. No, if no, you no. want, I can share the slides. So પ્રહલાદ મહારાજ. Okay, Dhruv Maharaj, Prahlad Maharaj. Let me stop sharing. Stop share this. Okay. So બધા viewable છે. So let's see. પોતાનું hand raise કરો અને મને જણાવો. Okay, Komal Mataji, go ahead. કોમલ માતાજી, તમારો હેન્ડ રેઝ છે. ઓકે, બીજા કોઈ? યસ, બિનિતા માતાજી. ધ્રુવ મહારાજ. ઓકે, ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજે કોનો ત્યાગ કર્યો ભગવાન માટે? હિરણ્યકશ્યપુ એના પિતાશ્રીનો. વેરી નાઇસ. તમને બધાને યાદ છે નરસિંહ મહેતાનું ભજન? નારાયણનું નામ જ લેતા વારે તેને ત્યજીએ રે, એ ભજનમાં બધું કહે છે. એનીવન એલ્સ? ફટાફટ ફટાફટ, આપણો ટાઈમ જાય છે. મીરા. Who? મીરાબાઈ.
મીરાબાઈ. મીરાબાઈ. Okay. એમણે કોનો ત્યાગ કરેલો? સંસારનો ત્યાગ કરી દીધો તો બધું ત્યાગ જ કરી દીધું હતું ને એમને. અને પતિનો, રાઈટ? એનો બી પતિ ત્યાગ. કરેલો. ઓકે. એનીવન એલ્સ? જલ્દી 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 ફટાફટ. વિભીષણ વેરી નાઇસ. કોનો ત્યાગ કરેલો? પોતાના ભાઈનો. પરફેક્ટ. એનીવન એલ્સ? ઓકે, સો લેટ્સ ગો ઓન લાઈક યા. કોઈ બીજું કોઈ? ભરત ભરત રાજા ઓકે, ભરત રાજાએ કોનો ત્યાગ કરેલો? એમણે પોતાના રાજ્યનો ત્યાગ કર્યો તો પોતાના ભાઈના લીધે. રામ ભગવાન વનવાસમાં છે ત્યાં સુધી એ રાજ્ય સિંહાસન પર નહીં બેસે. ઓકે, મને દેવલ માતાજી પ્લીઝ ચેક ધ ચેટ અને હું ત્યાં સુધી શેર સ્ક્રીન કરું. શા માતાજી. ઓકે, સો લેટ્સ અને ચેટમાં શું છે મને કહેશો દેવલ માતાજી? નથિંગ સો ફાર. કોઈ આન્સર? ઓકે ઓકે, સો લેટ્સ સી કોણે કોણે ત્યાગ કરેલો. તો પ્રહલાદ મહારાજે. પણ પ્રહલાદ મહારાજે એમના જેમ કે કીધું પ્રભુજીએ કે હિરણ્યકશિપુ એમના પિતાજીનો ત્યાગ કરેલો, રાઈટ? પછી બધાને પ્રહલાદ મહારાજની સ્ટોરી ખબર છે. હરિયાસ છે અને બહુલાસ્વ. સો આ બંને ભાઈઓ હોય છે અને દક્ષ પ્રજાપતિ જે બ્રહ્માજીના પુત્ર છે એમના પુત્ર છે આ બંને છોકરાઓ. અને એમનું કાર્ય એ હોય છે કે બ્રહ્માજીએ પ્રજા ઉત્પન્ન કરવા માટે આ બધાનો લાઈક એમનો વિસ્તાર કરેલો. પણ એમને એમાં રસ નતો, એમને તો ભક્તિમાં રસ હતો ભગવાનનામાં. ચતુષ્કુમારો એ પણ બ્રહ્માજીના પુત્ર છે. એમણે પણ સંસારનો ત્યાગ કરેલો. એમણે કશું નાના બાળક તરીકે જ રહેલા અને ભક્તિમાં લાગેલા. ઓકે, મોટા ભાઈનો ત્યાગ કરેલો વિભીષણે, રાવણનો ત્યાગ કરેલો વિનીતા માતાજીએ કીધું એ પ્રમાણે. પછી કમલ માતાજી કે પ્રભુજીનો લક્ષ્મણજી. પરફેક્ટ પ્રભુજી. કમલ માતાજી છે કે પ્રભુજી છે, આઈ એમ નોટ શ્યોર, બટ સ્ટીલ થેન્ક યુ સો મચ. લક્ષ્મણજી પરફેક્ટ ઉદાહરણ છે. તો બલિ મહારાજ છે. બલિ મહારાજની સ્ટોરી બધાને ખબર હશે કે બલિદાન આપ્યું આપણે જે કહીએ છીએ એમની ઉપરથી આવ્યું છે. તો એમણે ભગવાનને પૂરેપૂરું સર્વસ્વ અર્પણ કરી દીધેલું. એમના ગુરુજીએ કીધું કે આ ભગવાન છે, વિષ્ણુ ભગવાન છે અને એ તારી જોડેથી બધું લઈ લેશે. પણ તો પણ એમને ગુરુનો પણ અવજ્ઞા કરી. બીકોઝ જ્યારે ભગવાનને ફોલો કરવામાં આવે છે, જ્યારે ભગવાન હોય છે અને ભગવાનની સામે જો ગુરુ એવું કહેતા હોય કે કૃષ્ણને ફોલો ના કરો તો દેન આપણે એમની પણ અવજ્ઞા કરી શકીએ છીએ. બીકોઝ કૃષ્ણ જ તું ભગવાન છે, એમને જ એમનું પહેલા માનવામાં આવે છે. સો બલિ મહારાજને એટલે આપણે બધા યાદ કરી રહ્યા છીએ કે એમણે ત્રણેય લોકનું રાજ્ય તો ભગવાને 2 ડગલામાં લઈ લીધું, પણ પછી ક્યાંય પગ મૂકવાની જમીન ના રહી. તો ત્રીજું ડગલું બલિ મહારાજે પોતાનું મસ્તક ઉપર કીધું કે મારા મસ્તક ઉપર તમારા ચરણ રાખો, અને એવી રીતે પોતાનું ટોટલી બલિદાન આપી દીધું. સો એમણે ગુરુનો ત્યાગ કરેલો. એટલે ભગવાનને ફોલો કરવા માટે તમે બધાનો ત્યાગ કરી શકો. ભગવાન કે એ જ કરવું જોઈએ યુઝ્યુઅલી. સો ધેટ ઇઝ ધ ધર્મ પ્રભુપાદ સેઝ. સો પતિ પત્નીનો પણ ત્યાગ કરેલો. જે બ્રાહ્મણ પત્ની હોય છે, આ સ્ટોરી આવે છે ભાગવતમાં. મોસ્ટલી બધી સ્ટોરી ભાગવતમની છે. તો બ્રાહ્મણ પત્ની જે બ્રાહ્મણો હોય છે, કૃષ્ણ બલરામ જયારે વૃંદાવનની બહાર નીકળે છે તો બહુ દૂર આવી ગયા હોય છે, તો જમવાનું હોતું નથી, અહીંયા દેખાડ્યું છે. તો પછી ગોપાઓને કહે છે કે પ્લીઝ જઈ અને બ્રાહ્મણો જોડેથી મારી માટે એટલે ખાવા માટે કોઈ અન્ન ફૂડ લઈ આવો. તો પછી બધા જાય છે અને બ્રાહ્મણો જોડે યજ્ઞ કરતા હોય છે, માગે છે. તો બ્રાહ્મણો કે ના, અમે તો યજ્ઞમાં બિઝી છીએ, તો પછી અમે ના આપી શકીએ તમને. તો પણ બ્રાહ્મણ પત્નીઓ રિયલ ભક્ત હોય છે. એ બધું યજ્ઞ ને બધું કરતી નથી હોતી, પણ એ જે મેઇન તાત્પર્ય છે એને સમજી ગઈ હોય છે કે ના, ભગવાન માંગે અને કોઈ ના આવે, ના કરે, એ તો સૌથી મૂર્ખ કહેવાય ને. તો જયારે જેવું નથી કહેતા લક્ષ્મીજી આ ચાંદ મોં ધોવા જોઈએ, એવી રીતે ભગવાન કામમાં આવે છે અને તમે ભગવાનને કઈ જોઈએ છે ને તમે ફોલો નથી કરતા અને તમે બીજું બધું કરવા જાઓ છો. સો પત્નીઓએ, બ્રાહ્મણ પત્નીઓએ બધું ખાવાનું, બધું વાનગી લઈ અને કૃષ્ણ બલરામને જમાડવા ગયા. સો એટલે પતિનો પણ ત્યાગ કર્યો. તો
આ બ્રાહ્મણ પતિનું ઉદાહરણ છે. પછી માણસ કુટુંબ માણસનો કોણે કોણે ત્યાગ કર્યો તો ભરત મહારાજ, એમની સ્ટોરી આગળ આવશે. રઘુનાથ દાસ ગોસ્વામી, ચૈતન્ય મહાપ્રભુ, માતા અને પતિનો ત્યાગ કરેલો. લક્ષ્મણજીએ પણ ઘર છોડી અને વનવાસમાં પ્રભુ રામ જોડે જતા રહેલા. ભરતજીએ પણ રાજ્ય હતું છતાં પણ એક સાધુ સંતની જેમ રહી અને ભગવાન આવે એની રાહ જોતા હતા. પછી પ્રભુપાદે પણ એમના ફેમિલીનો ત્યાગ કરી અને આપણા બધાને કૃષ્ણ ભક્તિ મળે એની માટે 69 યરની એજે સખત મહેનત પરિશ્રમ કરી અને ભક્તિ આપવા માટે નીકળી પડેલા. સો આ બધા આપણી જોડે ઉદાહરણ છે, આ બધાને ફોલો થવું જોઈએ. ઓકે, હવે આ અધ્યાયમાં શેની વાત કરી છે? તો અર્જુનની અનિર્ણયતાની વાત કરી છે 1 થી 10 શ્લોકમાં. પછી શરીર અને આત્માનું જ્ઞાન આપ્યું છે 11 થી 30 શ્લોકમાં. પછી નિયત ફરજો, આપણે કઈ ફરજો નિભાવવી પડે એની 31 થી 37 શ્લોકમાં વાત છે. નિષ્કામ કર્મયોગ એનું 38 થી 53 શ્લોકમાં એની વાત કરી છે. અને મુક્ત આત્માના ગુણો, જે મુક્ત આત્મા હોય, શુદ્ધ ભક્ત હોય, એના શું ગુણો હોય છે 54 થી 72 વાત કરી છે. અને કોઈને ક્વેશ્ચન હોય તો આપણે એ ક્વેશ્ચન પછી લઈશું, પણ મીનવાઇલ આપણે જે પેલા નાના અહીંયા ક્વેશ્ચન પૂછતા હોય છે એની માટે ઓપન હું કરીશ વિન્ડો. ઓકે, સો આજે કોઈને શ્લોક વાંચવા છે? આ બહુ મહત્વનો શ્લોક છે, બધાએ યાદ રાખી લેવાનો. બીજા અધ્યાયનો 7મો શ્લોક. સો ઓકે, બિનિતા પટેલ. યસ, ગો હેડ બિનિતા પટેલ. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યચ્છેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાં ત્વામ પ્રપન્નમ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કોઈને અનુવાદ વાંચો છે? માતાજી હું બોલું? યસ માતાજી. આથી કાયરતા રૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિત થયેલો છે, હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધનો હોય છે તે મને કહો, કેમ કે હું આપનો શિષ્ય છું. માટે આપને શરણે આવેલો મને ઉપદેશ આપો. તો આ શ્લોકમાં આ શબ્દ બહુ મહત્વનો છે. આખો શ્લોક જ બહુ મહત્વનો છે. બીકોઝ આ જે શ્લોક છે, આપણે જિંદગીમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છે. હવે પ્રભુપાદે ભાવાર્થમાં એવું સમજાવ્યું, શિલા પ્રભુપાદે, કે આપણી લાઈફમાં આપણે ઈચ્છીએ કે ના ઈચ્છીએ તો પણ મુશ્કેલીઓ આવી જાય છે. જેવી રીતે જંગલમાં દાવાગ્નિ આગ લાગી હોય તો એ કોઈ લગાડવા જતું નથી. આપણે અહીંયા કેલિફોર્નિયાના જંગલોમાં લાગે છે, બીજે બધે થતું હોય છે, અમુક ઓસ્ટ્રેલિયામાં થતું હોય છે. એવી રીતે એની જાતે જંગલમાં આગ લાગી જાય, કોઈ લગાડવા ના ગયું હોય. એવી રીતે આપણી લાઈફમાં પણ મુશ્કેલીઓ આવી જ જાય, કેમ કે આ દુઃખાલય અશાશ્વતમ છે. આ જે જગત છે એ દુઃખોથી ભરેલું છે. તો પછી આપણે માગીએ કે ના માગીએ, એ દુઃખ આવે જ છે. તો એનાથી જે કાર્પણ્ય દોષો એટલે કૃપણતાના દોષના કારણે મારા સ્વભાવમાં જે દુર્બળતા આવી છે અને હું મારું કર્તવ્ય ભૂલી ગયો છું. તો કર્તવ્ય ભૂલી ગયો છું તો મારી માટે જે શ્રેયસ્કર હોય, શ્રેયકર, એટલે અર્જુનજી આપણે જોઈશું કે અર્જુનજી ઘણી વખતે એમની માટે જે કલ્યાણકારી હોય, શ્રેયસ એટલે શ્રેયકર એટલે કલ્યાણકારી, તો એમની માટે જે કલ્યાણકારી હોય એની માટે પ્રાર્થના કરી રહ્યા છે ભગવાનને કે પ્લીઝ મને જણાવો કે મારી માટે શું ફાયદાકારક છે, શું કલ્યાણકારક છે. શ્રેયસ એટલે લાંબા ગાળાના લાભ, અને શ્રેય એટલે લાંબા ગાળાનો લાભ, અને પ્રેય એટલે ટૂંકા ગાળાનો ટેમ્પરરી લાભ. ઓકે, તો એટલે એમની મનની સ્વચ્છતા ખોઈ બેઠો છું અને મારી માટે જે કલ્યાણકારી હોય, મારી માટે જે ફાયદાકારક હોય એ મને પ્લીઝ કહો, કૃપા કરી મને કહો. અને હવે અર્જુન શું કહે છે કે હું આપનો શિષ્ય છું, શિષ્ય સ્તેહમ, અને આપને સાધિમામ તમ પ્રપન્નમ એટલે આપનો શરણાગત છું, એટલે કૃપા કરી મને ઉપદેશ આપો. તો અહીંયા કેટલું હવે અર્જુનજીની પોઝિશન બદલાઈ ગઈ છે આ શ્લોકમાં. અત્યાર સુધી ફ્રેન્ડ હતા કાનો અને અર્જુન, પણ હવે અર્જુનજી શિષ્યની પોઝિશનમાં આવી ગયા છે.
અને કાનો ગુરુની પોઝિશનમાં આવી ગયો. જ્યારે આપણે ભગવાન જોડે આવી રીતે પ્રાર્થના કરીએ ને તો પછી ભગવાન આપણને માર્ગદર્શન આપે. સો ઓલવેઝ આ શ્લોક ભગવાનની સામે બોલવાનો, તો ભગવાન પણ આપણને બુદ્ધિ આપે. સો હવે આની અંદર વાત કરી છે કૃપણની. કૃપણ એક એવા લોકો હોય છે, કૃપણ એવા લોકો હોય છે કે જે શરીરમાં લાગેલા હોય છે, કે પોતાના ઘર સંસારને, પોતાની પરિવારને, પોતાના સમાજને, દેશને, બધાની પાછળ એમને પ્રસન્ન કરવા માટે લાગેલા હોય છે એમની સેવામાં. પણ ભક્તિનું કંઈ પણ ડગલું ભર્યું નથી હોતું, ભગવાનની સેવાનું. તો એ ના કર્યું હોય તો એમણે એમનો જન્મ એમને વેડફી નાખ્યો. જેમ કે કોઈ કશું કર્યા વિના, ભક્તિ કર્યા વિના, અને એમને મજા કરવામાં કે ઓ મજાની લાઈફ છે, કાલે કોણે જોઈ છે, પછી એવું કરતા ગમે ત્યારે. હવે આપણે કોરોના આવી ગયો, આપણે જોઈ લીધું કે ગમે ત્યારે મોત આવી જાય, ગમે ત્યારે આપણે આજુબાજુ જોઈએ છીએ નાના છોકરાઓ પણ મરી જતા હોય છે. તો ગમે ત્યારે કોઈ શરીર છોડી દે, તો પછી એ છોડીએ તો એક માણસ કૃપણ કહેવાય, કેમ કે આટલો સરસ 84 લાખ યોની પછી આ જન્મ મળ્યો હોય અને એનો યુઝ ના કરે ભગવાનની સેવા માટે, તો એ કૃપણ માણસ કહેવાય. કેમ કે પેલો જે પૈસાનો લોભી માણસ હોય એ કેવો પૈસા ભેગા કરીને બેસી રહે, વાપરતો જ ના હોય. તેવી રીતે એના શરીરનો ઉપયોગ જ નહીં કર્યો ભગવાનની માટે, તો એને કૃપણ કહેવાય. અને એના કારણે અર્જુનજીના દુર્બળતા આવી, અને એના કારણે એનું જે કર્તવ્ય છે એ ભૂલી ગયો છે, કન્ફ્યુઝનમાં આવી ગયો છે. સો અહીંયા એટલે એમ કે છે કે આ વિમાસનમાં જે પડી ગયો છે, તો એમાંથી મને તમારો શરણાગત થયો છું અને મને હવે ઉપદેશ આપો. ઓકે, સો અહીંયા બધા ચાર ઉદાહરણ છે. કોઈને ખ્યાલ છે આ બધા કોના ઉદાહરણ છે? પેલું ગજેન્દ્ર. પરફેક્ટ. બીજું બ્રહ્માજીનું છે. ઓકે, બીજા કોઈ બોલશો? અબિનિતા માતાજીને સિવાય બીજા કોઈ? ઋષિ ભગવાનનું છે ત્રીજું. હા, અને આ કોણ છે નરસિંહ ભગવાનમાં એમની જોડે? પ્રહલાદ. વેરી નાઇસ. અને આ તો બધા જાણતા હશે, હનુમાન ભગવાન. વેરી ગુડ. તો આ બધાએ કેવી રીતે ભક્તિ કરેલી? કોઈને એની આઈડિયા છે? ગજેન્દ્રની સ્ટોરી ખબર છે? બધા જ ગજેન્દ્ર મોક્ષ વાંચ્યો હશે, રાઈટ? આપણે ઇન્ડિયામાં બધા વાંચતા હોય છે. ગજની વારે ચડ્યા, ગરુડ પર કરી સવારી, એવું કંઈક આવે છે. સો આ ભાગવતની સ્ટોરી છે ગજેન્દ્ર મોક્ષની. કોઈને ખબર છે? ઓકે, તો હું જ કહી દઉં. સો આ ગજેન્દ્ર છે. ગજેન્દ્ર એટલે ગજનો ઇન્દ્ર, ગજનો રાજા. તો એ લેન્ડ ઉપર હોય, જમીન ઉપર, તો એનાથી શક્તિશાળી કોઈ હોતું નથી. તો એ ગજેન્દ્ર જતો હોય છે પૂરી ટીમ લઈને. રાજા જતો હોય તો કેવું હોય, અને એની વાઈફ, એના છોકરાઓ બધા જ હોય છે. તો બધું આમ મસ્તીમાં, આપણે પણ આપણી લાઈફમાં એવી રીતે મસ્તીમાં હોઈએ છીએ. અને પછી એ અહીંયા જોવે છે સરોવર, તો સરોવરની અંદર નહાવાનું મન થાય છે. તો બધા ફેમિલી સાથે બહુ મજા કરતા હોય છે, એકબીજાની ઉપર પાણી ઉછાળતા હોય છે, બહુ જ મજા કરતા હોય છે. આપણે પણ આપણી લાઈફમાં એવી રીતે મજા કરતા હોઈએ છીએ. અને પછી કોણ આવે છે? મગર આવે છે. મગર ગજેન્દ્રનો પગ પકડી લે છે. એટલે મગર એટલે કાર. ઓકે, આપણા બધાનો એવી રીતે પગ પકડાવાનો છે. પણ એનીવે, તો મગર પકડી લે છે એનો પગ, અને બહુ ફાઇટ થાય છે. પણ અહીંયા ગજેન્દ્રનું જોર ચાલતું નથી, કેમ કે ગજેન્દ્ર તો સરોવરમાં છે, અને સરોવરમાં એટલે કે પાણીમાં કોઈનું મગર રાજા છે. ત્યાં ગજેન્દ્ર રાજા નથી, એ તો લેન્ડ ઉપર રાજા છે. સો મગર એનો પગ પકડી લે છે અને બરોબરનો છોડતો જ નથી. અને ગજેન્દ્ર 1000 વર્ષ સુધી ટ્રાય કરી દે છે. બધા છોકરાઓ, વાઈફ ને બધા લોકો એને છોડાવવાની બહુ જ કોશિશ કરે છે, પણ કોઈનાથી છૂટતું નથી. આવી રીતે આપણને પણ બધા કોશિશ કરે કે બધી વસ્તુમાંથી, રોગમાંથી ને એમાંથી બચાવવાનો, હોસ્પિટલમાં પ્લીઝ ડોક્ટર કંઈક કરો, કોઈ હેલ્પ નથી કરી શકતું. હવે ગજેન્દ્રને ત્યારે, કેમ કે લાસ્ટ જન્મમાં ઇન્દ્રદુમ્ન મહારાજ હોય છે, એમને પહેલાની પ્રેયર્સ યાદ આવી, પહેલાની ભક્તિ યાદ આવી. તો બધી પ્રાર્થનાઓ યાદ આવી. તો એ ભગવાનને પ્રાર્થના કરે છે, કમળ લે છે સરોવરમાંથી અને ભગવાનને ઉપર અર્પણ કરે છે. તો લાલ ગોવિંદ પ્રભુ ઓલવેઝ ગાતા હોય છે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે,
એવી અને ગજેન્દ્ર મોક્ષ છે એનું આખું ભાગવતમાં વર્ણન છે. બધા વાંચજો, ટ્રાય કરજો ભાગવત લાવવાનું. અને ધર્મેશ્વર પ્રભુ પણ ભાગવતનો ક્લાસ એવરી મોર્નિંગ આપતા હોય છે. એની લિંક પણ અહીંયા વોટ્સએપમાં શેર કરી લઈશું, પણ સાંભળવું હોય તો એ ગજેન્દ્ર કમળ ભગવાનને પ્રાર્થના કરીને ઉપર અર્પણ કરે છે. ભગવાન દોડતા ગરુડ ઉપર બેસીને તરત જ આવી જાય છે, એક ક્ષણની પણ રાહ નથી જોતા. પહેલું જ મગરનું મસ્તક કાપ્યો, સુદર્શન ચક્રથી કપાઈ જાય છે, અને પછી ગજેન્દ્રનો મોક્ષ કરે છે. સો કહેવાની વાત એ છે કે જે ભગવાનને શરણે જાય છે એને ભગવાન તરત જ મદદ કરે છે. સો અને ગજેન્દ્રને એ ટાઈમે યાદ આવ્યું. તો આપણી લાઈફમાં પણ કશું પણ હોય તો તરત જ કાર્પણ્ય દોષો પહત સ્વભાવ, ભગવાનને શરણે જવાનું, 100% શરણે જતું રહેવાનું. આ બધી પ્રાર્થનાઓ યાદ રાખીએ આપણે તો આપણને પણ, કેમ કે લાસ્ટ જન્મની પ્રાર્થના આ જન્મમાં ગજેન્દ્રના બોડીમાં કરી, તો એ તમારી ભક્તિ કામમાં આવતી હોય છે. તો આવી બધી પ્રાર્થનાઓ યાદ કરી લેવાની અને એનું રિપીટેશન વારંવાર કરવાનું, જેનાથી તમને એવો ભાવ આવે. અહીંયા બ્રહ્મ વિમોહન લીલા છે. આ લીલામાં શું થતું થયેલું કે આ જે કાનો છે એ કાનો જે નાનો હોય છે તો એ બધા ગોપાલો જોડે બેસી અને વનમાં ગાયો ચરાવવા ગયા હોય છે, તો ત્યાં બધા બેસીને ખાતા હોય છે, એકબીજાનું એઠું પણ ખાતા હોય છે. આપણે નથી ખાતા ઘરમાં જોડે બેસીને બધાનું, તો એવી રીતે જમતો હોય છે કાનો. તો બ્રહ્માજીને આશ્ચર્ય થાય છે કે આ કઈ રીતે બની શકે, કે આ કઈ રીતે ભગવાન હોઈ શકે. એ પણ મોહમાં પડી જાય છે, એટલે બ્રહ્મ વિમોહન લીલા. તો પછી એ બધા ગોપાળો અને ગાયોને બધાને ચોરી લે છે બ્રહ્માજી. તો પછી ચોરી લઈ, આ બધું ભાગવતમાં આવે છે. તો પછી ચોરી લે છે અને પછી જતા રહે છે, અને કાનાને ખબર પડી જાય છે કે આ બ્રહ્માજીનું કારસ્તાન છે. એટલે પછી કાનો તો બધા જ પોતે સ્વરૂપ લઈ લે છે, સેમ ગોપાળો બની જાય છે, ગાયો બની જાય છે, પોતે બની જાય છે. બ્રહ્માજી 1 વર્ષ પછી આવે છે અને જોવે છે તો બધા ત્યાં દેખાય છે, અને કોઈ બધા ગોપાળો ગાયો ને બધું જ દેખાય છે. તો પછી તરત જ ભગવાનને નમસ્કાર કરે છે, અને પછી જોવે છે કે બધું કાનો જ, બધા જ કાનાના કાનો જ હોય છે, પણ ગોપાળોનું સ્વરૂપ લઈને કાનો આવી ગયો હોય છે. સો બ્રહ્માજીને એમાં કાનાના દર્શન થાય છે. ત્યારે એમને ખબર પડે છે કે ના, કાનો જ ભગવાન છે, એટલે એમને શરણે જાય છે ભગવાનના. એટલે બ્રહ્મ સંહિતા છે, ઇસ્કોનમાં યુઝ્યુઅલી ગાવામાં આવે છે. દર્શન આરતી હોય છે એમની, એ 7:30 થતી હોય છે. ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી, બહુ જ સરસ આરતી હોય છે, બધાને એટ્રેક્ટ કરતી હોય છે. તો એ બ્રહ્મ સંહિતામાંથી લીધેલું છે અને બ્રહ્માજી ગાયેલું છે. એટલે એ બ્રહ્માજી પણ શરણે જાય છે. અહીંયા પ્રહલાદજી છે. પ્રહલાદજીનું તો બધાને ખબર છે કે હિરણ્યકશિપુએ કેટલો બધો ટ્રાય કર્યો કે ભગવાનનું નામ ના દે, તો પણ એ દ્રઢ નિશ્ચયથી નામ લેવામાં લાગેલા હતા અને ભગવાનના ફૂલ્લી સરેન્ડર હતા. ભગવાને એમની માટે સ્પેશિયલ એક અવતાર લઈ લીધો. સો આવી રીતે શરણાગતિ. હનુમાનજી પણ રામ ભક્ત, નિત્ય પાર્ષદ, એમને રામ ભગવાન સિવાય કશામાં પણ ભગવાન ના હોય એ વસ્તુનો સ્વીકાર જ નતા કરતા. સો હનુમાનજી પણ એવા લાગેલા હતા. તો આ બધા આપણી જોડે ઉદાહરણ છે ભગવાનની શરણમાં ગયેલા હોય એવાના, અને આ બધાને આપણે મનમાં યાદ રાખવા જોઈએ, એમની કથા સાંભળવી જોઈએ, વાંચવી જોઈએ. તો હવે ભગવાન કેવી રીતે શિક્ષક બનવું જોઈએ એ દેખાડે છે. તો ચલો, કોણ વાંચે છે 2.10? ઓકે, હું વાંચું? કોઈને નથી વાંચ્યું? આ ભગવાનના શબ્દો છે, આવડે કે ના આવડે ટ્રાય કરવાનું, કેમ કે આપણે એમના શબ્દો વાંચીએ ને આપણું હૃદય, આપણું મન પવિત્ર થાય. માતાજી હું વાંચું તો. ઓકે, ગો હેડ. તમોવાચ ઋષિકેશ પ્રહસિન્મ ભારત સ્નેહરોરુ ભર્યો મધ્યે વિષિદમન વિદન વચઃ. ઓકે, કોઈ શ્લોક, કોઈ અનુવાદ વાંચવો છે? હું જ વાંચી લઉં. હે હે ભરતવંશ, ભરતવંશી ધૃતરાષ્ટ્ર, અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ,
બંને સેનાઓની વચ્ચે શોક કરતા અર્જુન પ્રત્યે મલકતા હોય એમ આ વચન બોલ્યા. વેરી હરે નાઇસ. હરે કૃષ્ણ, થેન્ક યુ. બીજા કોઈને વાંચવું હતું એ બીજા શ્લોક વાંચે, બીજો હવે શ્લોક આવે ને એ વાંચો. ઓકે. સો અહીંયા ભગવાન દેખાડે છે કે કેવી રીતે શિક્ષક બનાય, એ ઠપકો આપતા નથી, એ પ્રેમથી, આપણે કાનાનું પિક્ચર જોઈશું તો હંમેશા મન મન મુસ્કાન હશે, તો એવી પ્રેમથી કહે છે ભગવાન. હસતા હસતા હવે અર્જુનજીને જવાબ આપશે. અને એક બહુ બરોબર. તો હવે ભગવાનની એન્ટ્રી થઈ રહી છે આ શ્લોકમાં અને ભગવદ ગીતા સ્ટાર્ટ થઈ ગઈ. હવે ભગવાનનું ગીત સ્ટાર્ટ થઈ ગયું. ઓકે. આ બીજા જે માતાજી હતા જે કહેતા હતા એ વાંચો તમે. જય શ્રી કૃષ્ણ. પણ મને સંસ્કૃત નહીં ફાવે વાંચતા. ઓકે, તો કોને સંસ્કૃત આવે છે? કોઈને વોલન્ટિયર કરવું છે? માતાજી, આ માતાજી અનુવાદ ભગવાચ અશોચ્યાનંત વશોચસ્ત્વં પ્રજાવાદાંશ્ચ ભાષસે ગતાશુના ગતાશુંચ નાનુશોચન્તિ. ઓકે, અનુવાદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવું નથી તેના માટે શું શોક કરી રહ્યો છે? જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ઓકે, વેરી નાઇસ. તો અહીંયા ભગવાનની એન્ટ્રી થઈ રહી છે. શું કે છે? શ્રી ભગવાન ઉવાચ. એટલે શ્રી ભગવાન ઉવાચ એટલે શું કે ભગવાન બોલ્યા. બરોબર. તો ભગવાનનામાં 6 ઐશ્વર્ય હોય છે. એની આપણે હમણાં એનો ચાર્ટ આવશે એટલે વાત કરીશું. પણ હમણાં એની વાત કરીએ છીએ આપણે. પણ અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાષસે ગતાસુન અગતાસુંશ્ચ નાનું શોચંતી પંડિતા. કે જે ગતાસુન, જે ગયા છે અને જે નથી ગયા, એટલે કે જે જીવિત છે, જે મરી ગયા છે અને જે જીવિત છે, એની માટે વિદ્વાન માણસ શોક કરતા નથી, દુઃખી થતા નથી. એટલે અર્જુનજીને આ પહેલું જ કહી દીધું કે એની માટે કોઈ મરે કે જીવતું હોય એની માટે શોક કરવાની કોઈ જરૂર નથી. જેમ કે કેમ કે એ શરીરનો શોક કરી રહ્યો છે ને, શરીર મરી ગયું છે. આ માણસ છે એ જે અજ્ઞાની છે, એને ખ્યાલ નથી કે બોડી શું છે અને આત્મા શું છે, એટલા માટે શોક કરી રહ્યો છે. પણ આ જે વિદ્વાન છે એ શોક કરી રહ્યો છે? ન, એ તો પાસ થઈ રહ્યો છે, ત્યાંથી પસાર થઈ રહ્યો છે. સો ભગવાન કહે છે અર્જુનજીને કે શોક કરવા જેવું છે જ નહીં કશું. તું વિદ્યતા ભરી વાતો કરે છે, તું એવું દેખાડે છે કે તું વિદ્વાન છે, પણ અહીંયા તને જેને ખબર ના હોય કે શરીર શું છે ને આત્મા શું છે, તો એ વિદ્વાન કહેવાય નહીં. એટલે ભગવાન અહીંયા એ પણ દેખાડે છે કે આ શિક્ષકની બીજી લાયકાત છે કે નમવું પણ તૂટવું નહીં. એટલે અર્જુનજી એમ કે છે કે મારે યુદ્ધ નથી કરવું, એટલે ટોટલી નાસીપાસ થઈ ગયો. લાઈફમાં ઘણી વખત નાસીપાસ થઈ જાય તો ભગવાન કહે છે નહીં, નાસીપાસ નહીં થવાનું, ટોટલી ટ્રાય કરવાનું, નમી ટ્રાય કરવાનું, મીન્સ નમી પડવાનું, એટલું બધું વર્ક હાર્ડ કરવાનું, પણ તૂટી નહીં પડવાનું. સો આ બી શિક્ષકનું બીજું લક્ષણ છે. હવે શિક્ષકના લક્ષણો જોઈએ કે ભગવાન કૃષ્ણ શ્રેષ્ઠ શિક્ષક છે. કઈ રીતે ખબર પડી? તો અત્યાર સુધીના પહેલા અધ્યાયમાં અર્જુનજી બોલ્યા ત્યાં સુધી મૌન રહીને સાંભળ્યું જ છે, કશું બોલ્યા જ નહીં, કાનો કશું બોલ્યો નહીં. અને હવે 2.11 ભગવાન કહે છે, ક્યારે કહે છે કે અર્જુનજી એમના શરણે જાય છે. કાર્પણ્ય દોષ અપહત સ્વભાવ 2.7 શરણે જાય છે. અને 2.11 11મા શ્લોકમાં ભગવાન હવે બોલવાનું ચાલુ કરે છે. સો ગીતાનું જ્ઞાન ત્યારે જ મળે જ્યારે આપણે ભગવાનના શરણે જઈએ છીએ. તો તમે બધા શરણે આવેલા છો ભગવાનના, એટલા માટે તમને જ્ઞાન આ મળી રહ્યું છે. તમે પણ એક એફર્ટ દેખાડીને કે ના મારે જોઈન કરવું છે, હું બધા ક્લાસ જોઈન કરીશ. સો હવે ભગવાન જ્ઞાન આપે છે તો એ આપણને પણ મળશે. તો ભગવાને ગુસ્સો ના કર્યો, ભગવાને આમ સ્મિત કરી એનો જવાબ આપ્યો. પછી અને કીધું કે વળો, કે મીન્સ એકદમ તૂટી ના જશો, કે યુદ્ધ નથી કરવું એવું નહીં. કેવી રીતે સાંત્વના આપે છે ભગવાન? તો
અને ટૂંકમાં જવાબ, તરત જ બધા પ્રશ્નોના જવાબ આપે છે. ભગવાને ભગવદ ગીતા 45 મિનિટમાં કીધેલી 45 મિનિટમાં. તો અને બધાના ટૂંકમાં, ભગવાનનો આ એક ગુણ છે ભાગવતમાં છે કે ભગવાન છે ને બોલે છે ને તો બહુ જ ટૂંકાણમાં બધું બોલી કાઢે. અને એમનો એક શબ્દ પણ વેદોનું ઊંડાણમાં સ્ટડી, બધો વેદોનો સારો હોય ને એવો એક શબ્દ હોય છે. એટલું ભગવાન શોર્ટમાં બધી મોટી મોટી વસ્તુનો જવાબ આપી દેતા હોય છે. સો એમની આ એક ગુણ છે, ટૂંકાણમાં બધા પ્રશ્નોના જવાબ આપી દીધો. અને અર્જુનને પ્રોત્સાહન આપે છે, રાઈટ? એટલે આ શિક્ષકના બધા ગુણ છે, સારા શ્રેષ્ઠ શિક્ષકના. એટલે કોઈ શિક્ષક હોય તો આ બધા લક્ષણો મેળવવાનો ટ્રાય કરવો જોઈએ. ભગવાનની ભક્તિથી થશે પણ એ. ઓકે, અને અર્જુનને ચોઈસ આપે છે. 18મા શ્લોકમાં, 18મા અધ્યાયમાં ખબર પડશે કે આ ભગવદ ગીતા કહી દીધી પછી શું કરશે. તને ચોઈસ આપે છે કે હવે તારા હાથમાં છે, તારી ઉપર કોઈ ફોર્સ નથી, તને બધું જ્ઞાન આપી દીધું, તારા હાથમાં છે કે યુદ્ધ કરવું કે નહીં. સો ભગવાન કોઈ ફોર્સ કરતા નથી, કોઈની પણ ઉપર ફોર્સ કરતા નથી. આ ભગવદ ગીતા મળી છે બધાને વોલન્ટરી, પોતાની જાતે ભગવાનની સેવા કરવા માટે આગળ વધવાનું છે, સાંભળવા માટે. સાંભળવું એ પણ સેવા છે. કોઈના સાંભળીને કહેવું એ પણ સેવા છે. કોઈને એવું કહેવું કે આ ક્લાસો જોઈન કરવો એ પણ સેવા છે. સો એનાથી ભગવાન પ્રસન્ન થાય છે, પણ ભગવાન ફોર્સ કરતા નથી કોઈની પણ ઉપર. ઓકે, તમને ચોઈસ આપશે કે તમારે શું કરવું છે. એવી રીતે અર્જુનને ચોઈસ આપી. ઓકે, તો અહીંયા ભગવાનને શ્રી ભગવાન ઉવાચ એવું કીધું ને, અસોચ્યાનન્વ સોચસ્ત્વમ, એની પહેલા શું કીધું? શ્રી ભગવાન ઉવાચ. એટલે ભગવાને કીધી છે, એવું નથી કીધું કે કૃષ્ણએ કીધી છે. તો કેમ એવું નથી કીધું? કોઈને એની આઈડિયા છે? કોઈને આઈડિયા હોય તો કહો. Okay, so I think yes, go ahead. Yeah, Vinita Mataji. Yes, Vinita Mataji, please go ahead. Okay, so by mistake, Hare Krishna Mataji. Yes, go ahead. Sorry Mataji, by mistake raised hand થઈ ગયો છે. No problem. Okay, so આપણે જઈએ આગળ કે ભગવાનને જે કેમ એવું કીધું છે કે શ્રી ભગવાન ઉવા છે, કેમ કાનો ઉવા છે કે એવું નથી કીધું, ગોવિંદ ઉવા છે, કશું નથી કીધું, ભગવાન ઉવા છે. કાનાને ભગવાન જ કહી દીધા છે. તો અહીંયા છે ભગવાનને જાણવાના 3 તબક્કા: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તમારે કોઈને ભગવાનને જાણવું હોય ને તો એને 3 રીતે જાણી શકાય. 3 રીતે જાણી શકાય. અને આ 3 છે, આ આંશિક રીતે છે અને આ પૂર્ણ રીતે છે ભગવાનને જાણવું. આ જે થોડાક પ્રમાણમાં ભગવાનને જાણી શકાય, એનાથી થોડાક વધારે પ્રમાણમાં, ને આ એનાથી આ પૂર્ણ પ્રમાણમાં. જે ભગવાનને જાણી રહે છે કોણ ભગવાન છે એ પૂર્ણ પ્રમાણમાં જાણી કહેવાય. તો ઘણા લોકો કહે છે કે બ્રહ્મ, ઘણા એવા હોય છે સમુદાય કે જ્યાં બ્રહ્મનું બહુ એ હોય છે, પ્રચાર થતો હોય છે કે એક લાઇટમાં મર્જ થઈ જવું, એમાં સમય જવું, આવા બધા માનસિકતા બધી ચાલતી હોય છે. તો એની વાત કરી છે. તો આ બ્રહ્મ છે, તો અને આપણે આ જે આ બ્રહ્મ છે, આ પરમાત્મા છે, જે બ્રહ્મ છે એની ઘણા લોકો ઉપાસના કરતા હોય છે, ઘણા લોકો પરમાત્માની ઉપાસના કરતા હોય છે, અને ઘણા લોકો કાનાની. ઓકે, તો આ ઉદાહરણ, આ 3 છે એ આપણે સૂર્યના ઉદાહરણથી જોઈશું કે સૂર્ય, અહીંયા સવાર પડી ગઈ છે, મને લાઈટ દેખાય છે પણ સૂર્ય નથી દેખાતો યુએસએમાં. તો એવી રીતે લાઈટ દેખાય પણ મને સૂર્ય નહીં દેખાયો, પણ મને ખબર પડી ગઈ કે સૂર્ય છે કેમ કે મેં સૂર્યને જોયેલો છે, રાઈટ? સો એનાથી મને ખ્યાલ આવી ગયો કે સૂર્ય છે, લાઈટ જોઈએ એટલે. પણ મને સૂર્યનો કેવો આંશિક અનુભૂતિ થઈ. પૂર્ણ સૂર્ય હું બહાર જઈને જોઈશ, અને મેઇનલી સૂર્ય બહાર જઈને જોઈશ તો મને ગોળ સૂર્યનો એક ગોળો દેખાશે. તો એ આ છે. પણ હું હવે સૂર્યની અંદર તો જવાશે નહીં, પણ કદાચ જઈ શકાય તો મને સૂર્ય પણ દેખાશે, સૂર્યદેવ પણ દેખાશે, એ રથમાં બેઠેલા પણ દેખાશે, એ કોઈની જોડે વાતો કરતા હશે એ દેખાશે, કશું કામ કરતા હશે એ દેખાશે, મારી જોડે વાત કરશે એ દેખાશે, મને બધું જ ખબર પડશે. બરોબર? તો આ 3 જે વસ્તુ છે, તો અહીંયા જે માણસ છે જે લાઈટ જ દેખે છે એને શું થયું?
એને સૂર્યનો પૂરેપૂરો સાક્ષાત્કાર નથી થયો, એને થોડોક આંશિક સાક્ષાત્કાર થયો. પછી થોડોક નજીક ગયો, એટલે કે હું બહાર ગઈ. અત્યારે હું અંદર બેઠી છું, તો હું હવે બહાર ગઈ તો મને તો ગોળો દેખાયો સૂર્યનો, એટલે તો પણ એ દૂરથી દેખાયો. તો મને આઈડિયા આવ્યો કે ઓ અને તો શેપ છે, લાઈટ એકલી નથી, હવે તો શેપ આવ્યો. તો પછી એટલે મને એનાથી વધારે સાક્ષાત્કાર થયો. અને અહીંયા મને તો ટોટલી સૂર્યદેવ દેખાય, બધું જ દેખાયું, શું કરે શું નથી કરતા, કેવા શેપના છે, કેવું કરે છે, એમનો આકાર છે, હાથ પગ હલાવે છે, વાતો કરે છે, જોવે છે, બધું જ મને ખબર પડી ગઈ. તો આવા જે સાક્ષાત્કાર છે એને શું કહેવાય? ભગવાનની અનુભૂતિના 3 તબક્કા. તમે જ્યારે પણ કશું આવું કોઈ ક્યાંય જવું સાંભળો તો આપણે છેક અહીંયા સુધી પહોંચવાનું છે, આપણે ખાલી લાઈટ સુધી નથી જવાનું. આ જે લાઈટ છે કાનામાંથી નીકળતી લાઈટ છે, કાનાના એક પગના અંગૂઠાના નખમાંથી થોડીક પ્રકાશ નીકળે છે ને, એ સૂર્યને મળે છે, અને એનાથી આખું બધે પ્રકાશ પહોંચે છે. અને ભાગવતમાં પણ કીધું છે કે સૂર્ય અને ચંદ્ર એમની આંખો છે. તો ભગવાનનો સાક્ષાત્કાર એ પૂર્ણ સાક્ષાત્કાર છે. જે આ બ્રહ્મનો સાક્ષાત્કાર કરતા હોય છે એ લોકો એમાં સમય જવાની વોટ એવર એ બધી વાતો કરતા હોય છે. આંશિક સાક્ષાત્કાર એ સત પાસું થયું, અહીંયા ચિત્ત પાસું થયું. સત અને ચિત્ત બંને આવી જાય. જે યોગીઓ હોય છે એ પોતાના હૃદયમાં ચતુર્ભુજ વિષ્ણુનું દર્શન કરતા હોય છે, પણ જે ભક્તો હોય છે એ ભગવાનનો સાક્ષાત્કાર કરતા હોય છે. અને ભગવાનના સાક્ષાત્કારમાં એમનો આકારે આવી ગયું, દ્વિભુજ, મુરલી મનોહર, શ્યામ સુંદર, ત્રિભંગ રીતે ઉભેલા અને માથામાં મોરપીંછ ધારણ કરેલા, અને કેટલા આકર્ષક છે. તો એ ભગવાનનો સાક્ષાત્કાર કરીએ તો એમની લાઈફનો સાક્ષાત્કાર થઈ જાય, ચતુર્ભુજનો પણ સાક્ષાત્કાર થઈ જાય, એમનો પણ સાક્ષાત્કાર થઈ જાય, અને એમની જોડે વાતો કરી શકાય, એમને દેખી શકાય, એમની જોડે વ્યવહાર કરી શકાય. તો અહીંયા બ્રહ્મ પરમાત્મા રૂપે ઘણા લોકો જોતા હોય છે, અને ભક્તો ભગવાનની રીતે ભગવાનને પૂજતા હોય છે. તો આપણને ખબર પડવી જોઈએ કે આપણે પૂર્ણ સાક્ષાત્કાર ભગવાનનો કરવો જોઈએ. ઓકે, લેટ્સ ગો. ઓકે, હવે અહીંયા ભગવાન કીધા છે, રાઈટ? તો તમે કોને ભગવાન કહી શકો? તો જેનામાં 6 ઐશ્વર્ય હોય ને એને ભગવાન કહેવાય. તમે કોઈ પણ ભગવાન કહેતા હોય, કોઈ પણ કશી પણ જ્યાં પણ તમારી માન્યતા હોય અને ભગવાન કહેતા હોય ને, તો એ પહેલા જોઈ લેવાનું કે આ 6 વસ્તુ પૂર્ણ પ્રમાણમાં છે એનામાં. આ મેં કે કોઈએ નથી આપેલી, આ પરાશર મુનિએ વિષ્ણુ પુરાણમાં આ શ્લોક છે. ઇસ્કોનમાં તમને જે પણ કંઈ મળશે ને એ બધું જ શાસ્ત્ર સંબંધિત હશે અને તમને પુરાવા સાથે આપવામાં આવશે. કોઈ પોતાના મનની વાત નહીં કરે, એને પરંપરા કહેવાય. પહેલા આપણે જોઈ લીધી ને પરંપરા, એ પરંપરા આવું કહેવાય. સો એ જ્ઞાન આવ્યું છે ભગવાનથી. આ બ્રહ્મ ગૌડીય મધ્વ સંપ્રદાય છે, અને પહેલું જે પાનું છે, પહેલું અધ્યાય, એની સામે આખી પરંપરા લખી છે કે ક્યાંથી આવી. તો પરંપરામાં કાનાએ 4 જણાને પરંપરા આપેલી, મીન્સ ભગવદ ગીતા કીધેલી. ચતુષ્કુમારોને, લક્ષ્મીજીને, શંકર ભગવાનને અને શિવજીને, શંકર ભગવાને અને બ્રહ્માને. તો આ 4 જણાને કીધી છે ને, એમાંથી નીકળેલી પરંપરા છે. પહેલા અધ્યાયની સામે જ લખી છે આખી પરંપરા કે ક્યાં અહીંયા ઇસ્કોન એ બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાયમાંથી આવેલું છે. સો હવે અહીંયા શું કહે છે? ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશાસ્ય દાન વૈરાગી યોશશ્ચૈવ સન્નમ ભગ ઇતિંગના. વિષ્ણુ પુરાણના 6.5.47. ઇસ્કોનમાં કંઈ પણ મળશે ને તો તમને પૂરેપૂરા આવા પુરાવા સાથે જ આપી દેશે. ઓકે, સો પુરાવા વિના અમે કોઈ વાત જ નથી કરતા. તો અને કોઈ સ્વીકાર પણ નથી થતો એનો. જો કોઈ શાસ્ત્રમાંથી ના કહે તો એનો સ્વીકાર પણ નથી થતો. સો એટલે આપણે બુદ્ધિવાળા બનવું પડે. કોઈ કંઈ વાત કરતા હોય તો આપણને ખબર હોવી જોઈએ કે ક્યાંથી આવી રહ્યું છે, એના ખિસ્સામાંથી આવી રહ્યું છે કે પછી સાચુકલું પરંપરામાંથી મળી રહ્યું છે જ્ઞાન. જો પરંપરામાંથી જ્ઞાન મળે ને તો જે શુદ્ધ ગણાય. કેમ કે ભગવાને પરંપરામાં કેવું હોય કે ભગવાને કીધું જેવું છે એવું એમ બ્રહ્માજીએ કીધું, બ્રહ્માજીએ નારદજીને કીધું, વ્યાસદેવને, એવી રીતે ચાલતું આવે, અને એમાં કોઈ પોતાના ખિસ્સાનું એડ ના કરી શકે. તો જ એ જ્ઞાન શુદ્ધ થાય. એટલે જ આપણે જોઈ રહ્યા છીએ કે આ જે કોર્સ ચાલી રહ્યો છે એમાં અત્યાર સુધીમાં 8 લાખ લોકો સામેલ થયા છે.
અને આ જે પ્રભુપાદે આ જે મુવમેન્ટ ચાલુ કરી કે કૃષ્ણ ભક્તિ શીખવાડવાની, કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન ઇઝ ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. તમારામાં જે કૃષ્ણની ચેતના છે એને જાગૃત કરવાની, પુનઃ જાગૃત કરવાની, બધાનામાં એ ચેતના છે. સો એ કરવા માટે પ્રભુપાદે આ સંસ્થા બનાવી અને એમાં જ્ઞાન આપણને આપ્યું કે કેવી રીતે બધા જ કોઈ પણ ક્યાંય પણ જઈને આપણે સાંભળતા હોય ટીવીમાં કે ક્યાંય પણ, તો આપણને ખબર હોવી જોઈએ કે ક્યાંથી બોલી રહ્યા છે, કે શું એમની બેકગ્રાઉન્ડ શું છે, કે કયા કયા શાસ્ત્રોનો ઉપયોગ કરે છે બોલવા માટે. એ સિવાય આપણે સાંભળીએ તો એના મનના બધા રચાયેલું હોય એ સાંભળતા હોય ને એનો કોઈ ફાયદો નથી થતો, ભક્તિમાં લાગતા નથી. ઓકે, તો આ જે કીધું છે પરાશર મુનિએ કીધું છે, પરાશર મુનિએ વ્યાસદેવ જેમણે બધા આપ જે પુરાણો ને બધું લખ્યું એના વ્યાસદેવના પિતાજી છે. તો એ ભગવાનની વ્યાખ્યા કહે છે કે કોને ભગવાન કહી શકાય. તો જે ધન, જેનામાં સંપૂર્ણ ધન, સંપૂર્ણ શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય, આ 6 સમૃદ્ધિઓ હોય, ઐશ્વર્ય હોય, તો જ, અને સર્વોચ્ચ માત્રામાં હોય, સંપૂર્ણ માત્રામાં, કે એવું નહીં કે થોડીક માત્રામાં હોય, પૂરી માત્રામાં હોય, તો જ એને ભગવાન કહી શકાય. પણ આ 6 વસ્તુ હોવી જોઈએ, એક પણ ખૂટતી ના હોવી જોઈએ, અને પૂર્ણ માત્રામાં એને ભગવાન કહેવાય. એનાથી વધારે કોઈનામાં હોવી ના જોઈએ, એમની જોડે સૌથી વધારે હોવી જોઈએ. તો એનો નિષ્કર્ષ આવે કૃષ્ણ ભગવાન ઉપર, કે એમનામાં આ બધી વસ્તુઓ પૂર્ણ માત્રામાં હાજર છે. તો આપણે કોઈને ભગવાન કહીએ તો આપણે જોઈ લેવાનું કે આ એનામાં છે. તો આપણે સ્ટાર્ટ કરીએ કે ઓકે, સમૃદ્ધિ. તો ભગવાનની જોડે સમૃદ્ધિ કેટલી બધી છે, કે સમૃદ્ધિ એમની જોડે 3 લોક છે. પછી બ્રહ્માજી પણ કહે છે કે લક્ષ્મી સહસ્ત્ર સત સંપ્રમ સેવ્યમાનમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી, કે બ્રહ્મ સંહિતામાં કહી રહ્યા છે કે એમની જોડે કે 1000 લક્ષ્મી એમની સેવામાં લાગેલા છે. ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુરભીર અભિપાલયંતમ. તો ચિંતામણી એમનું ધામ છે, ચિંતામણી જેવા બહુ જ પ્રિસિયસ જ્યુલથી બધાથી ભરેલું છે. તો એવી બધી સમૃદ્ધિ છે એમની જોડે, એમનાથી વધારે કોઈ નામ સમૃદ્ધિ નથી. ખ્યાતિ, તો એમની નામના પણ બહુ છે, કે એમને દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, દ્વારકાધીશ. તો એ બધી એમની સમૃદ્ધિ પણ દેખાડે છે, એમની ખ્યાતિ પણ દેખાડે છે કે જગતમાં એમની ખ્યાતિ, એમના જેટલી ખ્યાતિ કોઈની નથી. હજી પણ એમની લીલાઓને એના ગુણગાન ગઈએ છીએ. ઇવન એમના ભક્તો પણ એટલા છે, પ્રહલાદ મહારાજ, ધ્રુવ મહારાજ નું તારું, એ રીતે નરસિંહ મહેતા, બધા એમને જે પૂજે છે એ પણ બધા એટલા ખ્યાતવાન થઈ જાય છે. તો અશક્તિ, એમનામાં સૌથી વધારે શક્તિ છે. જો નાની ઉંમરે 6 દિવસની ઉંમરે પૂતનાનો વધ કરેલો. ઇઝ ધેટ પોસિબલ? કેમ કે જયારે છોકરું નાનું હોય તો આટલી બધી શક્તિ હોય જ નહીં એનામાં, પણ આ તો ભગવાન છે. ભગવાન તો કોઈ પણ સ્વરૂપમાં હોય, એમનામાં એ શક્તિ હોય, આ બધા ઐશ્વર્ય હોય જ, હાજર જ હોય. તો એમનામાં બહુ પૂર્ણ શક્તિ છે. આખી એમની શક્તિઓથી તો વર્લ્ડ ચાલી રહ્યું છે. અને એમનામાં સંપૂર્ણ જ્ઞાન, એટલું હમણાં જ વાત કરીને કે કેટલું બધું જ્ઞાન હોય છે, કે જે બોલતા હોય છે એમાં પણ વેદો, એક શબ્દમાં વેદો નો તાત્પર્ય આવી જતું હોય છે. પછી આ ભગવદ ગીતા કીધી. પછી ત્યાગ એટલે કે વૈરાગ્ય. તો એમને કેવું ઘર બાર રામ અવતારમાં એમણે કીધું કે ભાઈ વનમાં જતા રહો, તો તરત જ ત્યાગ કરી દીધો. એવી રીતે ત્યાગમાં જયારે ગોપીઓને દુર્વાસા મુનિને યમુના રિવર ક્રોસ કરવી હતી, તો કૃષ્ણ એમણે કીધું કે કહેજો કે કૃષ્ણ જો વૈરાગી હોય તો રસ્તો આપો. તો તરત જ યમુનાજીએ રસ્તો આપી દીધેલો. સો એમનામાં ત્યાગી છે. એ કશું આટલું બધું બનાવ્યું છે જગત, પણ તોય આસક્ત થતા નથી, એકદમ વૈરાગી છે. ઓકે, એમના જેવી સુંદરતા તો એ તો બધાને ખબર છે કે કાનાની સામે જોઈ એટલે પતી ગયું. તો ગોપીઓ એવું કહેતી હતી કે જો તમને કશો પણ સંસારમાં રસ હોય તો યમુના તીરે ઉભેલા કાનાના જે કટાક્ષ ક્રોસ આવી છે એવી રીતે જોશો નહીં, એની સામે જોશો નહીં, નહીં તો તમે બધું ભૂલી જશો. એટલો બધો બ્યુટીફુલ છે. આપણે પણ જોઈએ, પિક્ચર્સ જોઈએ તો પણ આપણે આકર્ષક થઈ જાય છે. કૃષ્ણ એટલે એનું મિનિંગ જ સર્વ આકર્ષક. તો
આ જે 6 ઐશ્વર્ય જે બધામાં સંપૂર્ણ માત્રામાં હોય એને જ આપણે ભગવાન કહી શકીએ એવી પરાશર મુનિએ વ્યાખ્યા આપી છે. તો હવે તમે લોકો ચેક કરી લોજો કે કોના કોનામાં આ બધી વસ્તુ છે અને એને ભગવાન કહેવાય કે નહીં. ઓકે, હવે આપણે 11 to 30 માં પહેલા સવાલનો જવાબ આપ્યો છે કે કરુણા થાય છે, એમને દયા આવે છે. તો અહીંયા ભગવાન શું કહે છે? કોઈને વાંચવું છે? ઓકે, તો હું જ વાંચી લઉં. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ તત્ર ન મુહ્યતિ. અનુવાદ કોઈને વાંચ્યો છે? વાંચું માતાજી. ગો હેડ. જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે આ પિક્ચર જોઈ રહ્યા છીએ. તો પિક્ચરમાં શું છે? આત્મા છે. સેમ આત્મા છે, એ બદલાતો નથી. પણ શું થાય છે? શરીર બદલાયા કરે છે. રાઈટ? શરીર નાનું છે, મોટું થાય છે, એનાથી મોટું થાય છે, એનાથી મોટું થાય છે, યંગ થાય છે, પછી ગળું થાય છે, પછી મરી જાય છે, પછી પાછા બીજા શરીરમાં જાય છે. તો એવી રીતે એ શરીર બદલતો રહે છે. આત્મામાં પરિવર્તન થતું નથી, પણ શરીરમાં પરિવર્તન થાય છે. અને જે ધીર પુરુષ હોય છે એ આવા પરિવર્તનથી શું થાય છે? ગભરાતો નથી. તો એવી રીતે આપણે શરીર બદલતા રહેતા હોઈએ છીએ. અને એનાથી જે ધીર પુરુષ હોય, જે જ્ઞાની હોય, એ આવા બધા પરિવર્તનોથી એને કંઈ થતું નથી. તો અહીંયા શું કીધું છે? દેહી. દેહી એટલે કોણ? ફટાફટ કોઈ જવાબ આપો. દેહી એટલે કોઈ આઈડિયા? ઓકે, દેહ એટલે શું? શરીર. શરીર. પરફેક્ટ. શરીર ધારણ કરનાર એટલે દેહી. પરફેક્ટ, વેરી નાઇસ. તો શરીર કોણ ધારણ કરે છે? શરીર ધારણ કરનાર મનુષ્યો. મનુષ્ય. મનુષ્ય નથી શરીર ધારણ કરતા. આત્મા. આત્મા. પરફેક્ટ. તો આત્મા છે. જો આત્મા પસાર થઈ રહ્યો છે બધા શરીરોમાંથી, તો આપણું શરીર ચેન્જ થાય છે. રાઈટ? આપણે નાના હતા, મોટા થયા, આપણે બદલાતા ગયા. તો આપણું શરીર બદલાય છે, પણ આત્મા બદલાતો નથી. આત્મા શરીર લે છે. એટલે દેહી છે એ આત્મા છે, અને દેહ છે એ શરીર છે. ઓકે? અને જે આ વસ્તુ તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે, અને મૃત્યુ થઈ જાય તો પછી બીજા શરીરમાં નવું શરીર ધારણ કરે છે. તો એ ગભરાતો નથી. આવો માણસ ગભરાતો નથી. બરોબર? તો એટલે મોહ પામતો નથી કે શરીર તો જન્મવાનું જ છે અને મૃત્યુ પામવાનું છે. આ શરીરનું લક્ષણ છે. તો કરુણા થતી હતી ને કે બધા મરી જશે, દયા આવતી હતી ને, તો કે ના, મરી નહીં જાય, એ શરીર મળશે. આત્મા તો એનો એ જ રહે છે. હવે આત્માનો, હવે આગળ બીજું કે આત્માના લક્ષણ ફરીથી કહે છે કે આત્માનો શું થાય છે? આ કોઈ શ્લોક આ બધાને આવડતો હશે, બહુ પ્રખ્યાત શ્લોક છે. ઓકે, 2 જણાએ રેઝ હેન્ડ કર્યા છે. માતાજી. 4 જણાએ રેઝ હેન્ડ કર્યા છે. ઓકે, લેટ મી સી. દેવલ માતાજી, તમે ચેક કરો ને કોણ કોણ. માતાજી, યુ કેન. તિથિ માતાજી, એકતા માતાજી. ઓકે, એકતામાં. ઓકે, કોઈ એક જણ તિથિ માતાજી કે એકતા માતાજી, 2 માંથી એક જણ વાંચો અને એક જણ અનુવાદ વાંચો. એકતા માતાજી. હા માતાજી, એક જ મિનિટ. એક જ. નૈનમ છિંદન્તિ શસ્ત્રાણીમ નૈનમ દહતિ પાવક ન ચૈનમ કલેયંતપ્યાપો ન શોષયતિ મારુતઃ. ઓકે. તિથિ માતાજી. શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો, પાણીથી ભીનું કરી શકાતો અને પવનથી સૂકવી શકાતો. માતાજી, તમારો અવાજ ક્લિયર નતો. હરે કૃષ્ણ. બીજા કોઈને બોલવું છે અનુવાદ? બોલું માતાજી? બોલું છું. આત્માને ક્યારે કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, તેને અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી અને પવનથી સૂકવી શકાતો નથી. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ, બહુ સરસ. તો એટલે હવે આત્માના લક્ષણ કીધા કે શું શું થાય છે આત્મા જોડે.
એને પવનથી શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિ એને બાળી શકતો નથી. તમે એની પર કોઈ પણ શસ્ત્ર યુઝ કરો તો કોઈ પણ કાપી નહીં શકે. પછી અગ્નિથી બાળી નહીં શકાય, પાણી આવશે તો એને પલાળી નહીં શકાય. એટલે એને કોઈ કશું અસર જ નથી કરી શકતું. પવનથી સૂકવી નથી શકાતું. એને ફોર્સફુલી એની પર પવન નાખો તો પણ એને કંઈ નથી થતું. એટલે આત્માનો નાશ સંભવ નથી. આત્મા નાશ પામતો નથી, એ શાશ્વત છે, ઇટર્નલ. ઓકે, તો આ આત્માના લક્ષણ કીધા છે. એટલે એમ કે છે કે અર્જુન, આત્મા માટે કે શરીર તો બદલાઈ જવાનું છે, એટલે એની માટે પણ દુઃખી થવાની જરૂર નથી. અને એને દયા આવતી હતી ને કે બધા મરી જશે, તો કે ના, આત્મા તો નથી મરતો, એને તો કશું કોઈ કરી જ નથી શકતું. બરોબર. ઓકે, આ કોને વાંચવો છે? ધ્રુતિ માતાજી. હા, ધ્રુતિ માતાજી. બીજા બધા મ્યુટ કરી દો જો. न ते हवाहं जातु नासं न त्वं नेमे जनाधिपा न चैव न भाविष्मां सर्वे वयमतः परम. અનુવાદ હું જ વાંચું માતાજી? હિરલ માતાજી છે. એક મિનિટ. ઓકે. એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે પછી ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. એટલે ભગવાન અહીંયા શું કહે છે કે એવું ક્યારેય નતું કે બધા નહીં રહીએ, એમ કે બધા હશે જ, કે બધાનું વ્યક્તિગત રૂપ હશે જ, કે ઓકે, કે બધા વ્યક્તિગત રૂપે છે જ. એમ કે ઘણા લોકો એવું બિલીવ કરે છે ને કે હવે આ શરીર પતી ગયું એટલે પતી ગયું, પણ ના, બધા જુદા જુદા છે. કોઈ કોઈનામાં પેલા બધાની સાથે બ્રહ્મમાં એકરૂપ થઈ જાય ને બધું આત્માનો નાશ થઈ જાય. નો, બધા રહેવાના જ છે. નત્વે વાહમ જાતું નાસમ. કોઈ દિવસ એવું ક્યારેય ન હતું કે કોઈ રહેશે જ નહીં, કોઈ જન રહેશે જ નહીં. કે અત્યારે છે, ભવિષ્યમાં પણ રહેશે અને ભૂતકાળમાં પણ હતો. એટલે બધા ઇન્ડિવિજ્યુઅલ, એટલે વ્યક્તિગત રીતે રહેશે. કોઈ એકબીજાની જોડે મર્જ નહીં થઈ જાય, ભેગા નહીં થઈ જાય. ઓકે, તો એની અંદર, અને એની માટે શોક કરવાનું પણ કારણ નથી. એટલે એને દુઃખ થતું હોય છે ને આત્મા માટે. કરુણાના બધા જવાબો છે. તો ચિત્રકેતુ મહારાજની કથા છે. કોઈને ખબર છે ચિત્રકેતુ મહારાજની કથા? આપણો ટાઈમ પતી ગયો છે, પણ સ્ટીલ તમને પ્રોબ્લેમ ના હોય તો આપણે ચાલુ રાખીએ. ઓકે, તો ચિત્રકેતુ મહારાજની કથા છે. ચિત્રકેતુ મહારાજ હોય છે, એમને શું હોય છે કે કઈ બાળક હોતું નથી, તો એ બહુ દુઃખી થતા હોય છે. તો બ્રહ્માજી, અંગિરા મુનિ અને નારદજી આવે છે, અને એમને એટલે પ્રાર્થના કરે છે કે પ્લીઝ મને એક બાળક જોઈએ છે. તો એમને બાળક આપે છે, પણ એમને કીધું કે આ બાળક છે ને તમને દુઃખ આપશે. તો કે દુઃખ તો પણ મને બાળક જોઈએ છે એમ. તો પછી તો એ લોકો તથાસ્તુ કરીને એમને બાળક આપીને જતા રહે છે. કે એમને એમની વાઈફને પહેલી જે 100 વાઈફ હોય છે એમાંથી એ પહેલી જે વાઈફ હોય છે એને બાળક આવે છે. તો રાજાનું પૂરું અટેન્શન એ બાળકમાં ને એ વાઈફમાં. તો બીજી બધી જે રાણીઓ હોય છે એને ઈર્ષા થાય છે કે ભાઈ આ રાજા તો આ જે રાણી છે એને જ ધ્યાન આપે છે, અમારી સામે તો જોતો નથી. તો જોતો નથી એટલે પછી, અને આ બાળકનું નામ શું હોય છે ખબર છે? હર્ષ શોક. હર્ષ અને શોક. તો હર્ષ શોક એનું નામ હોય છે. તો પછી બાળક થોડું મોટું, થોડુંક આવું બેબી હોય છે ત્યારે જ આ લોકોને ઈર્ષા થવાથી એ લોકો એને ઝેર આપી દે છે કે ઓકે, આ બાળક મરી જશે તો પછી અમારી ઉપર ટેન્શન આવશે રાજાનું. પણ એવી મેન્ટાલિટીમાં એને ઝેર આપી દે છે અને બાળક મરી જાય છે. તો બાળક મરી જાય છે તો પછી શું થાય છે? પછી એ રાજા તો દુઃખમાં આવી ગયો પાછો. તો દુઃખમાં આવી ગયો રાજા, તો પાછા અંગિરા મુનિ અને નારદજી આવે છે કે શું થયું? તો કે આ મૃત્યુ પામ્યો છે અને હવે એને પાછો લાવો. તો પાછો લાવે છે એના આત્માને. તો આત્મા કહે છે કે તમે મારા કયા જન્મના પિતા છો? મારા તો ઘણા જન્મો થઈ ગયા જુદી જુદી રીતે. કોઈક વખત દેવ બની ગયો, કોઈક વખતે પ્રાણી યોનિમાં જતો રહ્યો, કોઈ વખતે મનુષ્ય બની ગયો. જુદા જુદા મેં તો જન્મ લીધા છે. એટલે એને શરીર છોડી દીધું એ આત્માએ. પછી એને કઈ ખ્યાલ જ નથી. એને તો કેટલાય જન્મો લઈ લીધા છે. એટલે જયારે આત્મા આવું પરિવર્તન પામતો હોય છે તો શરીર પરિવર્તન પામતું હોય છે, આત્મા તો એનો એ જ રહેતો હોય છે. તો પછી એની માટે દુઃખ કરવાની કોઈ જરૂર નથી.
તો આ જ્ઞાન આપી દે છે આત્મા એને. આ બાળકના શરીરમાં હોય છે એને તો પણ એ આત્મા આવું બોલતો હોય છે, બાળક એવું બોલતો હોય છે. તો આ જે જ્ઞાન મળે છે એનાથી ચિત્રકેતુ મહારાજની આગળ આવે છે, તું એ ભક્ત બની જાય છે. ને આગળ એમનું વત્રાસુ, પાર્વતીજી શ્રાપ આપે છે ને બધું ભાગવતમાં છે, વત્રાસુની કથા છે. સો ભક્ત બની જાય છે. એટલે ભગવાન અહીંયા એવું જ કહે છે કે આત્મા શરીર માટે શોક કરવાની કોઈ જરૂર નથી એમ. ઓકે, હવે બીજા જ સવાલનો જવાબ કે કોઈ આનંદ, મને શું આનંદ મળવાનો છે, એનો જવાબ. ચલો, કોને વાંચ્યું છે? કોને વાંચવું છે? ઓકે, કોઈનો હાથ ઊંચો નથી? કોઈનો હાથ મેં જોયો ઊંચો. 1 મિનિટ વિનીતા માતાજી, કોઈનો હાથ મેં જોયેલો? યસ, દેવલ માતાજી, કોનો હાથ ઊંચો હતો? જયશ્રી માતાજી, હિરલ માતાજી, વિનીતા માતાજી, ધૃતિ માતાજી. ઓકે, તો જેને નથી ચાન્સ લીધો અત્યાર સુધીમાં, જયશ્રી માતાજી, તો પ્લીઝ ગો હેડ માતાજી. પ્રાપ્ય સ્યસ્ય સ્વર્ગ જીત્વા વા ભોક્ષ્યસ્ય મહિન તસ્માદુત્તિષ્ઠતઃ કૌંતેય યુદ્ધાધ્યાય કૃતનિશ્ચય. અનુવાદ: હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દ્રઢ નિશ્ચયપૂર્વક ઊભો થા અને યુદ્ધ કર. હરે કૃષ્ણ માતાજી. માતાજી, તમે અનમ્યુટ નથી કર્યો. ઓ થેન્ક યુ, થેન્ક યુ. તો અહીંયા સોરી અબાઉટ ધેટ. તો અહીંયા ભગવાન કહે છે કે જો તું હણી જઈશ, એટલે માર્યો જઈશ, તો તું સ્વર્ગ મેળવીશ. અને જો તું જીવીશ તો પછી તારે પૃથ્વીનું રાજ્ય મળશે, તું કિંગ બની જઈશ. તો તારું તો નુકસાન જ નથી. તો તને તો આનંદ નથી થતો, તો પછી આનંદ મળવો જોઈએ ને. તો આવી રીતે ભગવાન એની જોડે વાત કરે છે. કેમ કે અહીંયા જે આ ધર્મક્ષેત્ર છે ને, પહેલા કહી દીધું ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર. અહીંયા જે કુરુઓએ જે તપસ્યા કરેલી હતી, બધું દાન યજ્ઞ બધું કરેલું હતું, એના કારણે આ જે ધરતી હતી કુરુક્ષેત્રની, એ બહુ જ પવિત્ર હતી. એમાં જે પણ મૃત્યુ પામે, અને બધા ભગવાનની સામે મૃત્યુ પામતા હતા, તો એ બધા સ્વર્ગમાં જાય, એનો મોક્ષ થતો હતો. તો કોઈ ક્યાંય પણ નુકસાન નહોતું અર્જુનજીનું. તો દુઃખી થવાનું કોઈ કારણ નહોતું, આનંદ જ મળે તેમ. સો હવે નેક્સ્ટ શ્લોક. ધૃતિ માતાજી છે, વિનીતા માતાજી. પ્લીઝ જલ્દી. તો કોણ વાંચે છે? ધૃતિ માતાજી વાંચો. એકતા માતાજી, એકતા માતાજી શ્લોક વાંચો અને ધૃતિ માતાજી અનુવાદ વાંચો. વાચ્યવાદાશ્ચ બહુન દિશ્યન્તિ તવાહિતા નિદંત સત્વમ સામર્થ્ય તતો દુઃખતરમ નું કિમ. ઓકે, એકતા માતાજી તમે જ અનુવાદ વાંચો. અનુવાદ: તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વહેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો પછી અહીંયા એવું કહે છે કે જો હવે તું, એટલે તારા શત્રુઓ છે કે તારી માટે જે વીર માણસ હોય એની માટે કોઈ એવું ખરાબ બહેન પણ બોલે, કશું ખરાબ બોલે ને તો પણ એને મરવા જેવું લાગે. એનું લાઈક એટલું બધું એ લોકો એ ટાઈમે એટલા બધા પવિત્ર હતા કે એની માટે બહુ ધિક્કારવા લાયક હતું. કે કોઈ એમ કહેશે કે કાયર છું તું, કંઈક ના સાંભળવાની વસ્તુ બોલશે તો તમને નહીં ગમે. તો એનાથી વધારે દુઃખદાયી શું હોઈ શકે? એ ટાઈમના લોકોની મેન્ટાલિટી જોઈ કે એ લોકો થોડુંક આવું કંઈ આવે ને તો પણ એમની માટે બહુ દુઃખદાયક હતું. અને એની જે પર્સનાલિટી છે એનાથી વિરુદ્ધ હોય ને, કે એને કાયર કીધો, આવો કીધો, તેવો કીધો, તો એના સામર્થ્યને ધિક્કારવા જેવું કામ કર્યું. તો પછી એને દુઃખ મળશે જો તું યુદ્ધ નહીં કરે તો, અને છોડીને જતો રહીશ તો, એમ કે છે. એટલે તને પછી તો પણ આનંદ નહીં મળે, એમ કહેવા માંગે છે. આપણે નેક્સ્ટ.
આ બહુ સરસ શ્લોક છે. યા વિનીતા માતાજી, ધૃતિ માતાજી, કોમલ માતાજી. ઓકે ઓકે, તો હું વાંચું છું. દેવલ માતાજી, તમારે ટ્રાય કરવો છે? બોલું માતાજી હું? હા, ઓકે. હરે કૃષ્ણ. બીના માતાજી, વિનીતા માતાજી. नेहाभिक्रमनाशोऽस्ति प्रत्यवायो न विद्यते स्वल्पमप्यस्य धर्मस्य ત્રાયતે મહતો ભયાત. આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો અહીંયા શેની વાત કરી કે નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. તો આ જે બુદ્ધિ યોગ કીધો છે, કયો બુદ્ધિ યોગ? કે ભગવાન કહે છે એ કરવાથી કોઈ પણ તમે જે પાપ હોય એમાંથી તમારો પાપ હોય કઈ પણ હોય તો તમને એમાંથી ભગવાન બચાવી લે છે. ત્રાયતે મહતો ભયાત એટલે સૌથી મોટો ભય કયો છે લાઈફમાં? કોઈ અનમ્યુટ કરીને બોલી કાઢો. મૃત્યુનો. મૃત્યુ. વેરી નાઇસ. સો સૌથી દરેક વ્યક્તિને, ઇવન જીવડાને પણ મારવા જઈએ તો બીજી બાજુથી જતું રહેશે. તો એવી રીતે બધાને ભય હોય છે મરવાનો, રાઈટ? તો એ ભયમાંથી પણ તમારો બહાર નીકાળી દેશે, ઉગાડી દેશે. શું કરશો? તો તમે ભગવાનની ભક્તિ કરશો, ભગવાન કહે છે સાંભળશો, એને ફોલો કરશો. કેમ કે ગીતા એ લાઈફ મેન્યુઅલ છે, રાઈટ? આપણી જિંદગી કેવી રીતે જીવી એનું મેન્યુઅલ છે. એને ફોલો કરવાથી આપણને ભયંકર ભય એ મૃત્યુનો હોય છે. આપણે મૃત્યુ પામતા ઘણા લોકોને જોયા છે. હવે મિડલ એજે તો ઘણા બધાને જોવા મળે છે કે કેટલા બધા રોગોમાં હેરાન થતા હોય છે. પછી અને મૃત્યુ આવવું એ કેટલા બધા વીછી ડંખ મારે એવું કીધું છે ગરુડ પુરાણમાં. નંબર ભૂલી ગઈ પણ અમુક લાખ કે એવા કોઈક વીછી ડંખ મારે એટલું પેઇન થતું હોય છે. તો એ મહાન ભયમાંથી તમારું રક્ષણ કરે છે. થોડી પણ પ્રગતિ, તમે થોડુંક પણ ભગવાનનું નામ લીધું હશે ને, અત્યારે શ્લોક વાંચ્યો તો તમારા એકાઉન્ટમાં જમા થઈ ગયો. તમે કઈ કૃષ્ણ બોલ્યા, રામ બોલ્યા, તમારા એકાઉન્ટમાં નોંધાઈ ગયું. વિષ્ણુ બોલ્યા, નોંધાઈ ગયું. એનો કોઈ દિવસ નાશ થતો નથી, હાર્સ થતો નથી. થોડીક પણ હાનિ, અને તમારું મહાન ભયમાંથી બહાર નીકાળી દે. ત્રાયતે મહતો ભયાત સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય. થોડુંક પણ ધર્મનું કાર્ય કર્યું, આ રીતે ભગવાનનું નામ લીધું હોય, આ સાંભળવામાં તમારો ટાઈમ આપ્યો, તો એ બધું ક્યારેય નુકસાન જતું નથી. તમે બીજું શરીર લોશો તો પણ તમારી જોડે આવશે. પહેલા કરેલું છે એટલે જ અહીંયા બેઠા છો, તો એવી રીતે આગળ વધશે. બરોબર? એટલે તમને એમાંથી બહાર નીકાળશે. તો આ ઇન્વેસ્ટમેન્ટ છે તમારું. ઓકે, તો આમાં છે ને પાપનો જે ભય હતો કે અર્જુનને એવું લાગતું હતું કે મને પાપ લાગશે, તો પાપ નહીં લાગે. ઉલટાનું ભગવાને કીધું છે કરવાથી પાપમાંથી પણ નીકળી જવાશે. અહીંયા હનુમાનજી હતા, એમને આગ લગાડી દીધી લંકાને, કેમ કે ભગવાન માટે કાર્ય કર્યું. સો તમને, આપણને એવું લાગે કે આને તો આગ લગાડી દીધી, પણ ભગવાન માટે કામ કર્યું તો તમને તો એનું ફળ મળવા, એટલે મીન્સ ભક્તિ મળે છે તમને, એનું સારું કર્મ કર્યું કહેવાય ને. ઓકે, આ શ્લોક 2.45 and 46 પછી આવશે. કોઈને વાંચવો હોય તો કૃતિ માતાજી અને વિનીતા માતાજી છે, અને જાગૃતિ માતાજી હતા પણ નીચે મૂકી દીધો હાથ. એનીવે, ચલો, એકતા માતાજીનો પણ હાથ ઊંચો છે, હિરલ માતાજીનો પણ હાથ ઊંચો છે. તો આપણે એકતા માતાજીને કહીએ વાંચવાનું. ગો હેડ માતાજી. યાવાનર્થ ઉદપાને સર્વત સંપ્લુલોતદેકે તવાંસ સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનત. અનુવાદ: જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સો અહીંયા એવી વાત કરી છે જે અહીંયા પિક્ચરમાં દેખાય છે કે એક ફોરેન માણસ છે અને એ એના બાળકને ધોતી પહેરતા શીખવાડે છે. સો એ કેમ કે જાણી ગયો છે કે શું મેઇન છે લાઈફમાં.
કે જેમ કે અહીંયા ઉદાહરણ આપ્યું કે એક નાના કુવાથી જે વસ્તુ સરે ને, મીન્સ તમે નાનો કૂવો હોય એમાંથી તમે જે પાણી યુઝ કરતા હોય એનાથી તમે વાસણ ધોતા હોય, કપડાં ધોતા હોય, નહાતા હોય, બધું જુદું જુદું વસ્તુ કરતા હોય, પ્રાણીઓની માટે પાણી ભરી જતા હોય કે જે પણ કંઈ કરતા હોય, તો એ બધું જ તમને મોટું લેક આપી દીધું હોય તો એનાથી તો ઓટોમેટિક થઈ જાય કામ. એવી રીતે આપણી લાઈફમાં આપણે બધા સમાજની સેવા કરતા હોય, કૌટુંબની સેવા કરતા હોય, બધાની સેવા કરવા જતા હોય, પણ તમે જો કાનાની સેવા કરવા જતા રહો, કાનાની હરિનામનું બહુ મહત્વ છે, કેમ કે આખા બધાનો સાર જ એ છે, વૈદિક વસ્તુઓનો સાર જ એ છે કે તમે ભગવાનની સેવા કરો, ભગવાનનું નામ લો, તો એમાં બધાનો સમાવેશ થઈ જાય છે. આખા વેદોનો, વેદે સમસ્ત સર્વેષુ બ્રાહ્મણસ્ય વિજાનત, એને ખબર પડી જાય છે કે ભગવાનને વેદોનો સર્વાશ્રય ભગવાનનું નામ લેવાનું છે. તો કયું નામ? હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ કલૌ નાસ્તેવ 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 ગતિરન્યતા. કલિસંત્રણ ઉપનિષદમાં હરે કૃષ્ણ મહામંત્રનું વાત કરેલી છે અને એમાં કીધું છે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એને હરે કૃષ્ણ મહામંત્ર તમે જયારે જપ કરો છો એ જ વેદોનો સાર છે. તમે જયારે જપ કરતા હોય છે ત્યારે તમારે બીજી કોઈ જ વસ્તુ તમે નહીં કરતા હોય તો પણ બધું સંતુષ્ટ થઈ જાય છે, કેમ કે તમે ભગવાનની સેવામાં લાગેલા હોય છે. એટલે જયારે આ માણસ એના છોકરાને ધોતી પહેરવાનું ને બધું શીખવાડે છે, આપણે આપણી સંસ્કૃતિથી દૂર ભાગી રહ્યા છે, પણ આ વૈદિક સંસ્કૃતિ આવા કેટલાય લોકો છે જેને ગ્રહણ કરેલી છે. તમે બધે જોતા હશો તો બધા ફોરેન બોડીમાં, વૃંદાવનમાં જોશો તો બધા ફોરેનર જ હોય છે, કેમ કે એમણે જાણી લીધું છે કે આ જ વેદોનો સાર છે, કૃષ્ણ ભક્તિ જ મેઇન છે. તો પછી એવી રીતે જેમ મોટા જળાશયમાં તમે એ કરી લો તો પછી એની અંદર બધું જ થાય, તમે બધાને સંતુષ્ટ કરી શકો, કેમ કે જયારે ભગવાનને તમે સંતુષ્ટ કરો, કાનાને, તો પછી બધા સંતુષ્ટ થઈ જતા હોય છે. તો એ શરૂઆત થાય છે હરે કૃષ્ણ મહામંત્રથી. જયારે તમે તમારા મોંએથી ભગવાનનું નામ લો તો ત્યારે તમે ઓટોમેટિક બધા સંતુષ્ટ થઈ જતા હોય છે. તો એવી રીતે અહીંયા વાત કરી છે કે પ્રભુપાદે ઉદાહરણ પણ આપ્યું છે કે તમે મૂળમાં પાણી નાખો તો ડાળીઓને પાંદડાને બધાને પાણી મળી જાય. જ્યારે તમે કૃષ્ણનું ભક્તિ સેવા કરો તો બીજા બધાને સંતુષ્ટ કરવાની કોઈ અલગથી જરૂર રહેતી નથી, તમને આપોઆપ જ બધા સંતુષ્ટ થઈ જાય છે. એની માટે એક બીજું પણ ઉદાહરણ છે, પણ ટાઈમની બહુ કમી છે એટલે નહીં આવી શકે. પણ કોઈને અક્ષય પાત્રની સ્ટોરી ખબર હોય, દ્રૌપદીજીની જયારે દુર્વાસા મુનિ આવે છે, એ સ્ટોરી છે, પણ એ પછી ક્યારેક લઈશું. ઓકે, તો આ જે હતું એ કૌટુંબિક પરંપરાનો નાશ થશે એવું અર્જુનજી કહેતા હતા જે લાસ્ટ શ્લોકમાં. તો એ જે પરંપરાનો નાશ થતો નથી. તમે જયારે કૃષ્ણને સંપૂર્ણ એ કરી દો છો, જયારે ભગવાન કહે એ પ્રમાણે યુદ્ધ કરો છો, તો એ પ્રમાણે તો પછી કાનાને સંતુષ્ટ કરવાથી બધું ઓટોમેટિક સારું થઈ જતું હોય છે. એટલે પરંપરાનો નાશ નથી થતો હતો. ઓકે, અને આ અનિર્ણયતા શું છે? વ્યવસાયાત્મિકા બુદ્ધિ એકેહ કુરુનંદન બહુ શાખા અનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયિનામ. તો અનુવાદ કોઈ વાંચો ફટાફટ. ઓકે, ધ્રુતિ માતાજી, હિરલ માતાજી વાંચો. હિરલ માતાજી. હરે કૃષ્ણ. હે કરુનંદન, જે મનુષ્યો આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચયથી નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. સો જે લોકો ભક્તિ નથી કરતા હોતા એ લોકોની બુદ્ધિ કેવી હોય છે? અનેક શાખાઓમાં. એ બીજા બધાને સંતુષ્ટ કરવા માટે પૂરેપૂરા લાગેલા હોય છે. ભક્તિ યુઝ્યુઅલી કાનાની થતી હોય છે, કેમ કે કૃષ્ણ સ્તુ ભગવાન સ્વયં ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. તો એ પરમ કૃષ્ણ ભગવાન, એ પરમ કૃષ્ણ ઈશ્વર છે અને કૃષ્ણ છે. અને બ્રહ્માજીએ આ કીધું છે બ્રહ્મ સંહિતામાં. બ્રહ્મ સંહિતા બધાએ વાંચીને ગોખી કાઢવી જોઈએ. તો ઇસ્કોન લખશો ને બ્રહ્મ સંહિતા ઇસ્કોન તો તમને જોવા મળશે યુટ્યુબ ઉપર કે ગમે ત્યાં તમે લિરિક્સ વાંચી શકશો. તો અહીંયા અર્જુનજીને કહે છે કે તે પેલા બર્ડની આઈ જે હતી એને વીંધવાની કોશિશ કરી, એની સામે જ તે એ જ તારો ગોલ હતો.
તો એવી રીતે બહુ વ્યવસાયાત્મિકા બુદ્ધિ એટલે બીજે બધે નહીં લઈ જવાની, તમારે કૃષ્ણમાં દ્રઢ સંકલ્પ સાથે એમાં એ માર્ગે લાગી જવાનું, બરોબર. અને એ લાગી જવા, અને એટલે એને નિર્ણય કરવાનું કીધું. એ અનિર્ણય હતો ને કે મારે યુદ્ધ કરવું કે શું કરવું, તો એમાં એને ગોલ આપ્યો કે ના, તારે દ્રઢ નિશ્ચય કરી અને એમાં લાગી જા. કેમ કે ભગવાન કહે છે ને, તો ભગવાન કહે એ કરવાથી તમને કશું પાપ, પહેલા કીધું એ પ્રમાણે પાપ પણ નથી લાગતું, કશું નથી થતું. તો એવી રીતે બહુ જુદી જુદી વસ્તુમાં જે લોકોની બુદ્ધિ, આપણે લોકો એ છે બધી સમાજમાં, કુટુંબમાં અને એવી રીતે આપણી બુદ્ધિ વેચાયેલી હોય છે, અને પછી આપણે ભક્તિ ઓછી કરતા હોય, પણ એવું નથી કરવાનું. આપણે જોડે જોડે ભક્તિ કરવાની છે. કાનાને બધામાં એડ કરીને યુઝ કરવાનું છે કે એને ભક્તિ કહેવાય, કે બધે એડ કરીએ કાનાને, એને પણ ધરાઈને ખાઈએ ને એવી રીતે આગળ આવશે બધું. અને યસ, આ શ્લોક બધાને ખબર જ હશે, પહેલા જે 90s વાળા હશે બધાને. કોને વાંચવો છે? કોનો હાથ ઊંચો છે? અલકા માતાજી ગો હે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલે હેતુર્મા તે સદ્યોતિ સત્વ કર્મણી. અનુવાદ: તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં, અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો અહીંયા ભગવાન કહે છે કે તું લડવાનો ટ્રાય કર, લડ, અને આસક્તિ ના રાખીશ કે શું મળશે, એનું પરિણામ શું આવશે એમ, અને અટેચમેન્ટ નહીં રાખવાનું. કર્મ કરવાનું, પણ કર્મના ફળમાં પણ એનું પણ ફળોનું કારણ પણ માનીશ નહીં કે તારા દ્વારા કર્મ થઈ રહ્યું છે, એવું પણ નથી. અને સ્વકર્મ કર્મ કરવામાં તું આસક્ત પણ ના થઈશ, એટલે એનાથી અટેચ ના થઈ જાય. આપણે લાઈફમાં કંઈ પણ કરીએ તો આપણે અટેચ થઈ જતા હોય છે બધી વસ્તુથી, તો અટેચ નહીં થવાનું. આપણે છોકરાનું કે પતિનું કે કંઈ પણ વસ્તુ, આપણે કોઈની પણ મા બાપનું ધ્યાન રાખતા હોય, કશું પણ કરતા હોય, તો આપણે એવું વિચારવાનું કે ભગવાને મોકલેલા બાળકો છે, ભગવાને આપેલા મા બાપ છે. એવી રીતે આપણે બધાની સેવા કરવાની. એમાં પોતાને અંદરથી આસક્ત નહીં થવાનું, એમની જોડે અટેચ નહીં થવાનું, કેમ કે ભગવાને આપેલા છે. એટલે કંઈ પણ કામ કરવામાં આસક્તિ રાખવાની નહીં, એવું કહે છે કે અર્જુનજીને કે તું જીતું કે હારું આસક્તિ ના રાખીશ. ઓકે, અહીંયા નિષ્કામ કર્મની વાત કરેલી. અહીંયા 2.55 કોઈને વાંચવો છે? અલ્પેશ કોટારિયા પ્રભુ, તમને વાંચવો છે? અનુવાદ વાંચશો કે શ્લોક વાંચશો? અનુવાદ વાંચશો. ઓકે, તો હું શ્લોક વાંચું. શ્રી ભગવાન વાંચે. અહીંયા ફરીથી ભગવાન વાંચે કીધું, અને ભગવાનની વ્યાખ્યા બધાએ મગજમાં નાખી દેવાની, જેથી તમને ખ્યાલ આવે. તમે જેને પણ ભગવાન કહેતા હોય ને, એટલા બ્યુટીફુલ, એટલા ઐશ્વર્યવાન, એટલા નોલેજ વાળા એમાં હોવા જ જોઈએ. યશ વાળા ના હોય તો એને ભગવાન ના કહેવાય. ઓકે, સો શ્રી ભગવાન વાચે. પ્રજાહાતી યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન યા આત્મન્યેવ આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્ત તદોચ્યતે. યસ પ્રભુજી, વાંચો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે, અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનમાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ. તો અહીંયા સ્થિત પ્રજ્ઞની વ્યાખ્યા આપી છે. જ્યારે આપણે ભગવાનનું નામ લઈએ, ભગવાનની ભક્તિમાં સ્થિત થઈ જઈએ ને, તો પછી આપણે કોઈ પણ ઇન્દ્રિય તૃપ્તિ કરવાની. ઇન્દ્રિય તૃપ્તિ એટલે આગળ આવશે કે જે વિકાર, બધા જે ઇન્દ્રિય તૃપ્તિ કરવાની કે કશું પણ આપણને મનમાં આશા રહેતી નથી, વિષય વાસના અને કશી કામનાઓ રહેતી નથી આપણા મનમાં. કેમ કે આપણે ભક્તિમાં હોઈએ છીએ, ભક્તિમાં લાગેલા હોઈએ છીએ. જેમ કે અહીંયા પ્રહલાદજી છે,
એ ભગવાનનું નામ ટોટલી રાત દિવસ ભગવાનનું નામ દેતા હતા. અને બીજા એમના જોડે ગુરુકુળમાં જાય તો બધા છોકરાઓ હોય, દૈત્યોના છોકરા, અસુરોના છોકરા, એને પણ ભગવાનનું નામ આપતા હતા. તો અહીંયા આગની અંદર બેસાડી દીધેલા, ખબર છે ને, હોળિકા એમની ફોઈ હોય છે, તો એમની જોડે બેસાડી દે છે, તો પણ ભગવાનનું નામ, ગમે ત્યાં ઉપરથી ફેંકી દે ભગવાનનું નામ, બધી જગ્યાએ 24 કલાક ભગવાનનું નામ. અને સ્થિત પ્રજ્ઞ કહેવાય કે 100% એ ભગવાનની નામ લેવું એ સેવા થઈ કહેવાય, નામ પ્રભુ કહેવાય, હરિનામ. અત્યારે કલિયુગમાં ભગવાને એમની સંપૂર્ણ શક્તિ એમના નામમાં દીધેલી છે. તમે એમનું નામ બોલો એટલે કૃષ્ણ ત્યાં હાજર. તો એવું શુદ્ધ ભાવનાથી ભગવાનનું નામ દીધું અને 24 કલાક આવી રીતે ભગવાનની ભક્તિમાં, એને સ્થિત પ્રજ્ઞ કહેવાય કે એને બીજું બધું કઈ અસર કરતી નથી. તો આપણે પણ એવી રીતે કશી પણ સંખ્યા રાખ્યા વિના કૃષ્ણ ભક્તિમાં લાગી જવાનું. અને એ જે ભૂમિકા છે ત્યાં આપણો કૃષ્ણને સંતોષ કરીએ કે કાનો એ અમારો સ્વામી છે, હું એમનો દાસ છું, એમના સેવક તરીકે કામ કરીએ, તો આપણી આત્મા કૃષ્ણને સંતોષ કરવાથી બધું સંતુષ્ટ થઈ જાય છે. અને આપણી જે વિષય વાસના છે કે આ કરી લેવું છે, આ મેળવી લેવું છે, બધું જ શાંત થઈ જાય છે, ઓટોમેટિક શાંત થઈ જાય. તમે જયારે હરે કૃષ્ણ મહામંત્ર બોલશો, બધા લોકો 16 માળા કરતા હોય છે, 16 થી પણ ઉપર માળા કરતા હોય છે, ઓછામાં ઓછી 16 માળા કરતા હોય છે. તો ઇસ્કોનના ટેમ્પલમાં કે અહીંયા લિંક મોકલી છે, એમાં માળા મળશે, એની માળા મૂકવાની પેલી બેગ મળશે, બીડ બેગ. તો લઈ અને ભગવાનનું નામ બોલો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો એવી રીતે હૃદય ક્લીન કરતા હોય છે ભગવાન. જયારે આપણે ભગવાનનું નામ બોલીએ છીએ તો કૃષ્ણ ડાન્સ કરતા હોય, રાધા રાની કૃષ્ણ આપણા જીભ ઉપર ડાન્સ કરતા હોય છે. તો એનાથી આત્મા સંતોષ થાય છે. અને પછી આપણી જે ચેતના હોય છે, અત્યારે આપણી ચેતના કેવી છે, મલિન થયેલી છે, બીજું બધું મનમાં વિચારો આવે છે. બધા મન જે ભક્ત નથી હોતા એના મનોરથ ઉપર ચાલતો હોય છે. કે મનોરથ કેવા હોય કે આજે વિચાર આવે કે આ કરી લેવું છે, પેલું કરી લેવું છે, પેલું ખાઈ લેવું છે, એ બધામાં મન રાચતું હોય છે. પણ જયારે આપણે ભગવાનનું નામ દઈએ છીએ તો ધીરે ધીરે મન કંટ્રોલ થઈ અને પછી દિવ્ય ચેતનામાં રાચતું હોય છે. એટલે અહીંયા શું કરે છે, નામ દે છે ભગવાનનું સ્મરણ કરે છે, તેને સ્થિત પ્રજ્ઞ કહેવાય. તો જો વ્યક્તિનું પતન કેવી રીતે થાય એની વાત કરી છે. તો અહીંયા એની ઉદાહરણ છે કે આ કોઈને વાંચવો છે? ચેતન પ્રભુ, વિડીયો ઓન છે એટલે તમે પણ પકડી ગયા. સો તમે આ શ્લોક વાંચવો છે કે અનુવાદ વાંચવો છે? બોલો, અનમ્યુટ યોરસેલ્ફ. અને ઘણા બધા એ કર્યું છે, પણ મને ઓકે, ચેતન પ્રભુએ વિડીયો બંધ કરી દીધો, આઈ થિંક બાય મિસ્ટેક થયેલું, કાં તો અનમ્યુટ કરવાનો છે પ્રભુજી, વિડીયો બંધ નથી કરવાનો. ઓકે, ધ્રુતિ માતાજી. અને બીજા કોણે કોણે વિડીયો ઓન રાખ્યો છે? શોભા માતાજી, તમારો હેન્ડ રેઝ હતો. ઓકે, કોઈને નહીં વાંચવો હોય તો હું પાછી ધ્રુતિ માતાજી ઉપર જઈશ. ધ્રુતિ માતાજી આપણે ટ્રાય કરી લઈએ. કોમલ માતાજી પણ અનુવાદ વાંચશે, ધ્રુતિ માતાજી શ્લોક વાંચી લો. તમે અનમ્યુટ જાય છે. ઓકે, આખા અનમ્યુટ જ હતા, ફરીથી વાંચો. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ પુષ્ટાયતે, સંગાત સજાયતે કામ, કામાત ક્રોધાભિજાયતે. ઓકે, અનુવાદ કોમલ માતાજી કે કમલ માતાજી? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કમલ પ્રભુ, સોરી હો, અમે એક કઈ વાંધો નહીં માતાજી. માફ કરજો. ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે, અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, તથા કામમાંથી ક્રોધ ઉદ્ભવે છે. ઓકે, તો હરે કૃષ્ણ, વેરી નાઇસ. તો આ જે શ્લોક છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે કેવી રીતે બધી વસ્તુ કરવામાં લાગતા હોઈએ છીએ, તો એનું સાયન્સ અહીંયા છે કે ધ્યાયતે વિષયાન પુંસ, કે આપણે જયારે વિષયો એટલે વસ્તુઓ જોઈએ, સાંભળીએ, તો આપણે એ બધું કર્યું, આપણી ઇન્દ્રિયોથી કર્યું ને, કાનથી સાંભળ્યું કે આ વસ્તુ સરસ છે કે એવું બધું કંઈક સાંભળ્યું,
આંખોથી કાં તો જોઈ લીધું કશુંક ટેસ્લા કાર જોઈએ છે કે વોટ તમારી જે ઈચ્છા હોય, તમે કોઈ જોયું, એટલે આ ઇન્દ્રિયોથી આપણે બધું જોતા હોય, સાંભળતા હોઈએ, અને પછી એનું ચિંતન કરીએ, વિષયાન પુંસ, વિષયોનું ચિંતન કરીએ, એટલે કે મારે જોઈએ છીએ. તો મારે જોઈએ છે એટલે આસક્તિ ઊભી થાય, હવે તો મારે જોઈએ જ છે, એની જોડે અટેચમેન્ટ થઈ ગયો, રાઈટ. અહીંયા એમ એક મેનનું ઉદાહરણ આપ્યું છે કે એ લેડીને જોઈ તો પછી એની જોડે સંપર્ક સાધવાનો એટલે સંગ કરવાનો ઈચ્છા થઈ, આસક્તિ કરવાની. એવી રીતે તમે કોઈ કાર જુઓ કે કંઈ પણ ખાવાનું કે કશામાં પણ તમારું ધ્યાન હોય, દરેક વસ્તુ જોડે લાગે તો એ તમને કરવાનું મન થાય. જ્યારે તમે ધ્યાય તે પુંસા, એટલે તમે જોયું, વિષયોને જોયા, ત્યારે તમને મન થયું, રાઈટ. તો જે મન થયું, ચિંતન કર્યું એટલે મન થયું, અને પછી એમાં આસક્તિ થઈ કે ના હવે તો મારાનો સંગ કરવો જ છે. તો સંગસ્તે શુપજાયતે, એનો સંગ કરવાનું મન થઈ ગયું, અને સંગ કરવાથી શું થયું? સંગાત સંજાય તે કામ, એનાથી કામ ઉત્પન્ન થયું, એટલે એને મેળવવાની ઈચ્છા થઈ કે હવે આ છોકરીને જોઈ લીધી કે આ કશી વસ્તુ જોઈ લીધી, હવે મારે વસ્તુ જોઈએ જ છે, એ મારે ખાવું જ છે, ખાધા વિના રહેવાશે જ નહીં. એટલે પછી આપણું મન શું કરે? એને મેળવવાનો ટ્રાય કરે, અને મેળવવાનો ટ્રાય કરે તો ટ્રાય કર્યા પછી શું થાય? કામાત ક્રોધો બી જાય, તે જો મળે તો મજા આવી જાય, ના મળે તો શું થાય? ક્રોધ ઉત્પન્ન થાય. આપણને જેટલી વખત ક્રોધ આવે ને એટલે સમજી લેવાનું કે આ વસ્તુ થઈ ગઈ આપણી જોડે. તો આ યાદ રાખવા જેવો શ્લોક છે. તો વિષય જોઈએ, પછી એનું ચિંતન કરીએ કે હા આવી વસ્તુ હતી, આટલી સરસ હતી, ખાવાનું મન થઈ ગયું, સ્મેલ આવી, મજા આવી ગઈ, ખાવાનું મન થઈ ગયું, પીવાનું મન થઈ ગયું, અને પછી એને મેળવવાનો ટ્રાય કરીએ, અને પછી એને મેળવી લઈએ તો મજા આવે, ના મેળવીએ તો શું થાય? ક્રોધ થાય. બીજો શ્લોક આ કોણ વાંચશે? હું શ્લોક વાંચું છું, અનુવાદ અલ્પેશ પ્રભુ વાંચો. ઓકે, કોમલ માતાજી શ્લોક વાંચો, અનુવાદ અલ્પેશ પ્રભુ વાંચશે. કમલ પ્રભુ. ગિરીશ પ્રભુનો પણ વિડીયો ઓન છે. વોન્ટ ટ્રાય ગિરીશ પ્રભુ? અનુવાદ વાંચું મેમ. ઓકે, સો ઓકે, તો કોમલ માતાજી કોણે કમલ પ્રભુ હા વાંચો. કમલ પ્રભુ તમે વાંચો, ચલો. ક્રોધાત ભવતિ सम्मोह सम्मोहात् स्मृति विभ्रमः स्मृति भ्रंशाद बुद्धि नाशो बुद्धि नाशाय प्रणश्यति. અનુવાદ ગિરીશ પ્રભુ. હા, અનુવાદ. ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે, અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. તો અહીંયા આપણે કેવી રીતે પતન પામીએ છીએ એની વાત છે કે આપણે શરીર વારંવાર શરીર કેમ લઈએ છીએ, તો એનું આખું સાયન્સ કહી દીધું. પહેલો અડધો શ્લોક અને હવે આ શ્લોક આવ્યો, બરોબર. પહેલો શ્લોક ને આ શ્લોક, 2 થી માણસનું પતન થઈ જાય છે. આપણે પતન પામવું એટલે શું? કે આપણે પાછી સંસાર કૂપમાં, એટલે જે આ સંસાર છે એમાં આવતા રહીએ છીએ. આપણે આત્મા છીએ તો આપણે જન્મ લેતા રહીએ છીએ, પછી જન્મ લઈએ, મરી જઈએ. જન્મ એટલે 4 વસ્તુ, જન્મ મૃત્યુ જરા વ્યાધિને ભોગવતા હોઈએ છીએ, એટલે એને પતન પામ્યા કહેવાય. આપણે ભગવાનની જોડે જતા નથી ને આમાં ફર્યા કરીએ છીએ. કોઈ દિવસ કીડા મકોડા બનીએ, કોઈ દિવસ વનસ્પતિ બનીએ, કઈ નું કઈ બન્યા જ કરીએ, એ પતન પામ્યું કહેવાય. આપણે ભગવાન જોડે પાછા ના ગયા કહેવાય. તો એ કઈ રીતે થાય છે? તો ક્રોધમાંથી. ક્રોધાત ભવતિ सम्मोह. આગળના શ્લોકમાં કીધું ને કે કામાત ક્રોધો બીજાય, તે કામથી ક્રોધ આવે. મળે તો ઠીક છે, ના મળે તો ક્રોધ આવે. તો પછી ક્રોધ આવે તો શું થાય? ક્રોધાત ભવતિ सम्मोह. એનાથી મોહ ઉત્પન્ન થાય કે ઓકે, ના મળે તો શું થાય? કે ઓ મને ના મળ્યું, એના વિચારોમાં લાગેલા હોય, મળ્યું હોત તો આમ થાત ને પેલું થાત ને, મોહમાં પડી જઈએ. અને પછી મોહથી શું થાય? સ્મરણ શક્તિ, તમારી યાદદાસ્ત જતી રહે, સ્મરણ શક્તિ જતી રહે, બરોબર. અને સ્મરણ શક્તિ જતી રહે તો પછી બુદ્ધિ નષ્ટ થઈ જાય.
બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય. તો બુદ્ધિ નષ્ટ થવાથી શું થાય? તો તમને ખબર ના પડે કે શું કામ કરવું જોઈએ શું કામ ના કરવું જોઈએ. મારે ભક્તિ કરવી જોઈએ, ભગવાનની ભક્તિ કરવી જોઈએ, ભગવાનની સેવા કરવી જોઈએ, એ બધી તો બુદ્ધિ ચાલે નહીં. બુદ્ધિ ના ચાલે તો પછી પાછા જન્મ લેવો પડે, મરવું પડે. આનું આ ચકેડું ચાલુ રહે. તો આજે આપણે આટલે સુધી કર્યું. લેટ્સ સી, આખું સર્કલ દેખાડ્યું છે કે આમ નામ ફરતા રહીએ આપણે. ધ્યાય તે વિષયાન પુંસા, ઓબ્જેક્ટ્સ ઓફ ધ સેન્સીસ. આપણે ઇન્દ્રિયોના વિષય લગાડીએ તો શું થાય? અટેચમેન્ટ થાય, પછી એમાંથી કામ ઉત્પન્ન થાય, લસ્ટ. અને પછી મળે તો એંગર આવે, ના મળે તો એંગર આવે, ના મળે તો શાંત થઈ જાય. એટલે અને પછી શું થાય? એંગર થી ડિલ્યુઝન, મોહમાં પડી જવાય. અને પછી એનાથી bewilderment ઓફ મેમરી તમારી જતી રહે. અને પછી લોસ ઓફ ઇન્ટેલિજન્સ. મોસ્ટલી લોકોની બુદ્ધિ ચાલતી જ નથી હોતી, તો એવું કહેવાય નહીં, પણ એ ભગવાનની ભક્તિ કરતા નથી હોતા અને પછી એનું પતન પામી જતા હોય છે. સો આપણે અત્યાર સુધી જોયું, અર્જુનના વાંધા જોયા, મીન્સ અર્જુનની દલીલો જોઈ. તો આ બધા કારણો છે. કરુણા 11 થી 30 અમને શરીર નથી. આ બધા કારણો આપણે જોઈ લીધા. કારણો યાદ રાખજો, પહેલા અધ્યાયમાં છે. બીજા અધ્યાયમાં એનો જવાબ આપ્યો છે ભગવાને આ બધી રીતે. ઓકે. અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો હું સ્ટોપ શેર કરું છું, એન્ડ ધેન વી કેન હેન્ડલ ધ ક્વેશ્ચન.